હરે કૃષ્ણ વિજય માતાજી. આપણે કોસ્ટ બનાવી દઉં છું. હરે કૃષ્ણ પ્રભુજી. ચલો, કીર્તિમાન પ્રભુજી જસ્ટ જોડાઈ ગયા. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. કીર્તિમાન પ્રભુજી દંડવત પ્રણામ. બસ આપ એકદમ ટાઈમસર જોડાણા. નહીં તો અમે શરૂ કરવાના જ હતા. મંગલાચરણ આપની જ રાહ જોતા છે. ચાલો પ્રભુજી આ પેલું પ્રભુજી. મેરેજ નું ફંક્શન છે એટલે આજ સુધી પૂરું થઈ જશે એટલે પેલું કેવું છે એને લીધે બરાબર. ઓકે કઝિન બ્રધર છે ને એનું છે. હા. ઓકે પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રભુજી આ વખતે ઓમ નમો 46માં બેચ આપ લેવાના હા છો લેવલ પ્રભુજી. 1? કહું છું 46માં બેચ આપ લેવાના છો લેવલ 1? હા પ્રભુજી, લેપટોપ નો ઇસ્યુ છે પ્રભુજી, બરોબર ને? અચ્છા અચ્છા. એટલે ઓકે. પાછું મોબાઈલ ની અંદર બરોબર સેટ નથી થતું પેલું ના ફેસ બરાબર. બરાબર આવતો નહીં પ્રભુજી. એટલે હું હા જો વ્યવસ્થા કરું છું, પ્રયત્ન કરું છું પ્રભુજી. જો થાય ને તો ઓકે. મારી પણ ઈચ્છા છે જ પ્રભુજી, બરોબર ને? પણ સરસ. એને લીધે સારું. લેપટોપ ને લીધે થઈ ગયું છે પ્રભુજી. એટલે મીન્સ એક હતું એવું. ખરાબ થઈ ગયું તો થોડો પ્રોબ્લેમ થઈ ગયો પછી હું ખરીદ્યું નહીં નવું, એવું છે. ઓ અચ્છા. હે ને? ઓકે. ચોક્કસ. ચાલો. ઠીક છે ચાલો લઈએ. ઓમ નમો વાસુદેવાય. ઓમ નમો ઓમ ભગવતે વાસુદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવા. ઓમ અજ્ઞાતિમિરાસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्दे अहं श्रीगुरु श्रीयुतपदकमलं गुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधा नमस्ते तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी भानुसुते देवी प्रणमामि वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैभ्यो नमो पदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामि नमस्ते सरस्वती देवी गौरवाचारिणि निर्विशेष शून्यवादी भारत देश तारिणी जय श्री कृष्ण हे नान्य प्रभु नित्यानंद श्री अद्वैत गदा श्रीवासा गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे हरे राम हरे राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रील प्रभुपाद की जय। श्री राधे गोविंद की जय। श्री गोरमिताई की जय। श्री चैतन्य महाप्रभु की जय। हरे कृष्ण सर्वभक्त। हरे कृष्ण धन्यवाद कीर्तिमान प्रभुजी की। हरे कृष्ण सभी ने श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम।
હરે કૃષ્ણ નૈના માતાજી. હરે કૃષ્ણ અક્ષય પ્રભુજી. હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. હરે કૃષ્ણ. રાજેન્દ્ર પ્રભુજી વચ્ચે 2-3 દિવસ આપને મિસ કર્યા હતા. કાલે ટ્રેનમાં હતો, ટ્રાવેલિંગ ગુજરાત થી અહીંયા આવી રહ્યો હતો. આ ટાઈમે તો ટ્રેનમાં હતો. બરોબર. Okay. મિસ ચાલો તો મને બી થાય છે, પણ શું કરીએ છે. મિસ તો મને બી થાય છે, પણ હવે પબ્લિકમાં હોઈએ એટલે પછી શું છે કે હા એ થાય. ઓકે ચાલો. તો ગઈકાલે આપણે 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ કવર કર્યો. ગઈકાલે એકાદશી હતી. નોર્મલી એકાદશીના દિવસે પણ ઘણા લોકો 15મા અધ્યાય પુરુષોત્તમ યોગનું પઠન કરે છે, અધ્યયન કરે છે. તો આપણને સરસ મજાનો અવસર મળ્યો. ગઈકાલે એકાદશી, મોહિની એકાદશીના દિવસે જ આપણે 15મો અધ્યાય સંપન્ન કર્યો. અને આજે આપણે 16મો અધ્યાય આપણે આગળ વધશું. 16મો અધ્યાય છે દૈવાસુર સંપદ વિભાગ યોગ. આ અધ્યાયમાં ભગવાન આપણને દૈવી અને આસુરી 2 પ્રકારની પ્રકૃતિ વિશે જણાવે છે. દૈવી ગુણો વિશે બતાવે છે, આસુરી દુર્ગુણો વિશે બી બતાવે છે. અને ભગવાન બહુ સરસ રીતે 7 થી લઈને 20મા શ્લોક સુધી આસુરી લોકોની કેવી મનોવૃત્તિ હોય છે, કેવી મનોદશા હોય છે, કેવા વિચારો હોય છે, લોકોનું કેવું આચરણ હોય છે અને કેવા કાર્યોમાં એ લોકો પ્રવૃત્ત થાય છે, એ પણ આપણને બહુ ડિટેલમાં આપણને વર્ણવે છે. અને એ સેન્સમાં જોવા જઈએ તો આપણા માટે બહુ મહત્વનો અધ્યાય એટલા માટે છે કે આપણે અત્યારે કલયુગમાં છીએ. અને કલયુગમાં શું છે, આપણને આવા ઘણા બધા આસુરી વ્યક્તિનો ડે ટુ ડે લાઈફમાં આપણને સામનો કરવો પડે છે. આપણે ઓફિસમાં જોઈ શકીએ છીએ, આપણા ઘરમાં ઘણીવાર આપણને એવા રીતે આસુરી વ્યક્તિનો આપણને સામનો થાય છે. આપણા ઘરમાં પણ જે કામકાજ કરવાવાળા માણસો હોય, એમાં પણ ઘણીવાર આપણને એવા ટાઈપના માણસો ભટકાઈ જાય છે. આવી રીતે ક્યાંક બહાર જઈએ ત્યાં પણ આપણને આવા આસુરી ટાઈપના માણસો મળી જાય છે. તો એ આપણા માટે બહુ જરૂરી છે કે ભાઈ આપણે આ જ્ઞાન કેળવીને આપણે એટલીસ્ટ એને પારખી શકીએ. અને પછી આપણે એનાથી પણ આપણે અલગ પોતાની જાતને તારવી શકીએ, અથવા તો એનાથી આપણે થોડો ઓછો સંગ કેળવીએ. તો જેથી કરીને આપણને આપણી જે આધ્યાત્મિક યાત્રા છે એમાં આપણને બહુ વિઘ્ન ન આવે અને આપણે સરસ રીતે એમાં આગળ વધી શકીએ. તો શરૂ કરતા જોઈએ. આ અધ્યાય આપણે 3 વિભાગમાં વિભાજિત થયેલો છે, એટલે કે ABC અને ટોટલ 24 શ્લોક છે. આપણે નોર્મલી શું છે, વિભાગ વાઇઝ જઈએ છીએ અને 2 પાર્ટમાં જેમાં આપણે દરેક અધ્યાય લઈએ છીએ. તો આપણે આજે જોઈએ કે ભાઈ આપણે આજે શું છે, એ રીતે એક્ઝેક્ટલી 2 વિભાગ જો કમ્પ્લીટ કરવા જશું તો આવતીકાલે ફક્ત ખાલી આપણે 4 શ્લોક જ રહેશે. અને આજે જો થોડીક ઉતાવળ કરીએ તો કદાચ 24 શ્લોક આજે કમ્પ્લીટ થઈ જાય, તો કાલે પછી આપણે બ્રેક લેવો પડે, કાં પછી કાલે કંઈક બીજી ચીજની બી આપણે ચર્ચા કરી શકીએ. અને આજે જો આપણે પેલા ખાલી 6 શ્લોક લઈએ તો આવતીકાલે આપણે 14 શ્લોક લેવા પડે, 18 શ્લોક લેવા પડે. તો આપ લોકોને આવા 2 થી 3 ઓપ્શન છે. શું કરવું છે, આપણે શું વિચારો છો, શું કરવું જોઈએ? 24 શ્લોક કમ્પ્લીટ કરી લેવા છે કે પછી એક્ઝેક્ટલી 12 શ્લોક કરીને જ કમ્પ્લીટ કરવા છે આપણે? જરાક મંતવ્ય બતાવો, પોતાનું ચેટ બોક્સમાં લખો, થોડીક તસદી લ્યો. શું કહો છો? આ બધા પાર્ટિસિપન્ટ કઈ બહુ વધારે નથી, બધા પોતપોતાનું મંતવ્ય બતાવી શકે છે. જો 4 ઓપ્શન છે આપણી પાસે, કાં તો 12 અડધા કરીએ, આજે 6 લઈએ, કાલે 18 લઈએ. બીજો, આજે આપણે 20 સુધી કવર કરીએ, 4 શ્લોક આવતીકાલે કવર કરીએ, અને કાં તો આજે 24 કમ્પ્લીટ કરીએ અને કાલે આપણે બ્રેક લઈએ. 4 ઓપ્શન છે આપણી પાસે. શું કરવું છે આપણે? આ તો એકદમ કોણ બનેગા કરોડપતિ જેવું થઈ ગયું. ABCD 4 ઓપ્શન મળેલા છે આપને. કોઈ જવાબ નહીં આપો? ઓકે ચાલો, અર્ચના માતાજીનો પહેલો જવાબ આવ્યો છે 12 શ્લોક. આપણે બીજા કોઈને કઈ એડ કરવું છે? રાજેન્દ્ર પ્રભુજી, આપને મ્યુટ કરું છું. તો ચાલો આપણે અર્ચના માતાજીના સજેશન પ્રમાણે જઈએ. રાજેન્દ્ર પ્રભુજી, કઈ કહેવા માંગો છો કે આપને મ્યુટ કરો? ઓકે ચાલો, તો પછી આપણે હવે ફર્સ્ટ જેનો જવાબ આવ્યો છે એના જવાબ પ્રમાણે જ આપણે જઈએ છીએ અને પ્રાધાન્ય આપીએ છીએ આપણે. અને અર્ચના માતાજી, ધન્યવાદ અર્ચના માતાજી જવાબ બદલ. તો આજે આપણે 12 શ્લોક કવર કરશું અને આવતીકાલે પણ આપણે પ્રભુજી તમને અનુકૂળ હોય વધારે સારું. આ તો મેં કીધું, પણ તમને અનુકૂળતા હોય તો વાંધો નહીં. મને અનુકૂળ હતું કે બધા જવાબ આપે, પછી આપણે મેજોરિટી. પણ તમે એકલા જ જવાબ આપ્યો પ્રભુજી માતાજી, એટલે ધન્યવાદ. ઓકે ચાલો, તો આપણે આજે 12 શ્લોક કવર કરશું ને આવતીકાલે પછી આપણે બીજા 12 શ્લોક કવર કરશું. એટલે જેમ રાબેતા મુજબ ચાલીએ છીએ આપણે એ જ પ્રમાણે ચાલીએ.
તો પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં ભગવાન આપણને છે ને દૈવી ગુણો વિશે બતાવે છે, અને ટોટલ છે ને 26 ગુણ આપણને આ 3 શ્લોકમાં ભગવાન બતાવે છે. તો આપણે એક એક કરીને એ પણ લેતા જઈએ અને સંક્ષિપ્તમાં આપણે એને થોડું ઘણું સમજીએ, કારણ કે આ બધીમાંથી ઘણી બધી ચીજો આપણે છે ને આગલા બધા અધ્યાયોમાં અને લેવલ 1માં પણ થોડી ઘણી આપણે ડિટેલમાં કવર કરી લઈએ છીએ આપણે. એટલે કે આપણી પાસે આજે પણ આપણે સમય સારો એવો રહેશે. અને એના સંદર્ભમાં જેમ આપણે 15મા અધ્યાયમાં આપણે બંને ક્લાસમાં આપણે બેક ટુ બેક આપણે બ્રીજ ક્લાસ હતા, તો આપણે પ્રશ્નોત્તરી નહોતી લીધેલી. તો આજે આપણે 16ના અધ્યાયના અંતમાં આપણે પ્રશ્નોત્તરી પણ આપણે ડિટેલમાં લઈ લઈશું, જો કોઈને કોઈ પ્રશ્ન એવા હોય તો, અને કોઈ એવી નોંધણી કરેલી હોય તો આપણે પ્રશ્નનો પણ લાભ લઈ શકશું આપણે. હરે કૃષ્ણ લક્ષ્મીદાસ પ્રભુજી. ઓકે, તો ચાલો ભગવાન કહે છે, હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરતપુત્ર, નિર્ભયતા આપણે એક એક કરી લઈએ. તો નિર્ભયતા એટલે કે ભી અભય, એટલે કે આપણને એકદમ નિર્ભય થઈ જાય, અથવા તો કોઈ જાતનો કોઈ ડર ન રહે. અને આમ જોવા જાવ તો આ ગુણ છે ને સૌથી વધારે મહત્વનો છે, અને ભગવાન પણ આને પહેલો ગુણ વર્ણવે છે. આપણે જો કહીએ ને તો આપણે જો દૈવી ગુણોનો સંપન્ન આપણી અંદર કરવા હોય અને ભગવાનની આપણા ઉપર કૃપા થાય, તો આ નિર્ભયતા છે ને સૌથી પાયાનો ગુણ છે. આપણે જેમ કોઈ મકાનનું ચણતર કરવું હોય તો સૌથી પહેલા આપણે એનું ફાઉન્ડેશન કેવું સરસ મજાનું સ્ટ્રોંગ બનાવીએ. જેટલું ઊંચું મકાન ચણવું હોય એટલું આપણે સ્ટ્રોંગ એનો ફાઉન્ડેશન જોવે. અને ઇવન નાનું બી મકાન બનાવવું હોય તો પણ એનો ફાઉન્ડેશન ભલે નાનો હોય પણ એ પણ બહુ મજબૂત હોવો જોઈએ. તો આવી રીતે તો આપણે અહીંયા 26 માળનું આપણે મકાન બનાવવાનું છે. તો વિચારો કેટલો આપણે સ્ટ્રોંગ ફાઉન્ડેશન જોવે આપણે. તો આ જે નિર્ભયતા જે છે ને આપણા બધા દૈવી ગુણનો આપણે પાયો છે, અથવા તો ફાઉન્ડેશનના રૂપમાં છે. આપણે નિર્ભયતા ક્યારે કેળવી શકીએ? જ્યારે આપણે સંપૂર્ણ રીતે ભગવાનને આપણે શરણાગત થઈ જઈએ અને ભગવાનને જ સર્વસ્વ માનીએ અને ભગવાન ઉપર જ પૂરેપૂરા આપણે આધારિત થઈ જઈએ. આનો મતલબ એમ નથી કે આપણે કર્મ છોડી દેવાના, કર્મ આપણે કરવાના છે, પણ બાકી બધી ચીજ માટે છે ને આપણે ભગવાન માટે આપણે કેનો આશરો લઈ લેવાનો, શરણાગતિ લેવાની, કે ભાઈ જે થાય છે બધું ભગવાન દ્વારા થાય છે, અને ભગવાન જે ઈચ્છે છે બધું બરાબર જ કરે છે, અને જે આપણને મળે છે એ પણ બધી ભગવાનની ઈચ્છા પ્રમાણે મળી રહ્યું છે, અથવા તો આપણે એ પ્રમાણે પ્રસાદ ગ્રહણ કરીને આપણે એને ભોગવવાનું. એટલે કે આવી રીતે બધા કારણોની પાછળ જ્યારે આપણે ભગવાનને સમજી લઈએ અને જે બધું થાય એમાં પણ આપણે સારું જ ઈચ્છીએ, ભલે આપણે કોઈ તકલીફ આવે, પ્રોબ્લેમ આવે તો પણ આપણે સારું જ ઈચ્છીએ કે ભગવાનની મરજી પ્રમાણે થાય છે. કોને ખબર આના કરતા કોઈ મોટો પ્રોબ્લેમ આવવાનો હશે ને ભગવાને મને આ નાની તકલીફમાંથી આવી રીતે એનો પણ સામનો કરવા માટે શક્તિ આપીને આમાંથી પણ બહાર કાઢ્યો. અને ઘણી બધી તકલીફો એવી હશે કે જે આપણને ટચ કર્યા વગર પણ આપણને ખબર બી નહીં પડી હશે. એટલે કે આવી રીતે સંપૂર્ણ રીતે છે ને ભગવાન ઉપર જ નિર્ભય થઈને ભગવાન ઉપર જ એટલો ભરોસો અને એટલું આપણે કહે છે ને વિશ્વાસ આપણને હોવો જોઈએ કે ભાઈ ભગવાન જે કરે છે બધું સારું કરે છે અને એ જ બધું બરાબર છે. આપણે આવી રીતે આપણે જો આપણી મનોદશા કેળવીને તો જ આપણે આ નિર્ભયતાનો ગુણ છે ને આપણે કેળવી શકીએ, અને નિર્ભયતા જ ઉપર આપણે છે ને બાકી બધા ગુણો પણ આપણે વિકસાવી શકીએ, અને એમાં પણ ડેફિનેટલી ભગવાનની કૃપા થાય ત્યારે જ. પછી આપણે બીજો ગુણ એટલે કે આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ એટલે કે શું? જે આપણા મનમાં જે બધા રાગ, દ્વેષ અને ક્રોધ અને અહંકાર આ બધી છે ને મલિનતા છે, અને આ બધી જ્યારે મલિનતા દૂર થાય ને, કોઈ બી ચીજને આપણે સાફ કરવી હોય, ક્લીન કરવું હોય, તેમાં જે દાગા લાગેલા હોય, એમાં જે ગંદકી હોય, બધું સાફ કરીએ ત્યારે જે શુદ્ધ થાય ને, તેવી જ રીતે પણ આપણી આત્મામાં છે ને આ બધા જે ભૌતિક દુનિયાથી જે બધા આપણે બંધાયેલા છીએ અથવા એનાથી આપણે પ્રભાવિત છીએ, આ બધા આપણા આવરણ લાગેલા છે અથવા તો મલિનતા થઈ છે. રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર આ બધી જ્યારે દૂર કરીએ ત્યારે આપણી આત્મશુદ્ધિ થાય. અને આ બધી પણ આત્મશુદ્ધિ ક્યારે થાય? જેમ કે ત્રીજો ગુણ ભગવાન આપણને શું બતાવે છે કે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન. એટલે કે જેમ જેમ આપણે આ આધ્યાત્મિક જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, જે શુદ્ધ છે, પવિત્ર છે અને સનાતન જ્ઞાન છે, એ જ્ઞાનને જેટલું આપણે આપણી અંદર સંવર્ધન કરીએ, આપણે જો આપણે કહે ને કે આપણી બધાની માણસની વૃત્તિ સંગ્રહ વૃત્તિ બહુ હોય છે, પણ એ સંગ્રહ વૃત્તિમાં આપણે શું સંગ્રહ કરીએ છીએ? માલ, મિલકત, પ્રોપર્ટી, જાયદાદ ને એ બધું સંગ્રહ કરીએ છીએ. એ બધું કઈ આપણી સાથે નથી આવવાનું. પણ જો આવી રીતે આધ્યાત્મિક જ્ઞાનનું આપણે સંવર્ધન કરશું ને, અથવા એને આપણે જો આપણી મિલકત બનાવવાની કોશિશ કરશું ને, તો આ બધું જ્ઞાન છે ને આપણી સાથે આવવાનું છે. કારણ કે 13મા અધ્યાયમાં ભગવાન આપણને 8 થી 12મા શ્લોકમાં 20 ચીજ બતાવે છે કે આ જ જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે. અને આ જ્ઞાનનું જેટલું સંવર્ધન કરશું એ બધું આપણી સાથે આવવાનું છે, બાકી બીજું કાંઈ નથી આવવાનું સાથે. એટલે કે જેટલું બની શકે એટલું આપણે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન કરવું જોઈએ. આ બધા ખૂબ ભાગ્યશાળી છો કે ત્યારે લેવલ 2માં આપણે જોડાયેલા છો. લેવલ 2માં પણ ઘણા લોકો રિપીટર તરીકે જોડાયેલા હશે, ઘણા લોકો પ્રથમવાર જોડાયેલા હશે, અને આમાંથી ઘણા એવા પણ હશે કે જે લેવલ 3, લેવલ 4 અને લેવલ 5 સુધી પોતાની યાત્રામાં આગળ વધેલા છે.
એટલે કે શું છે, આ બધી ચીજોમાં આપણે આધ્યાત્મિક જ્ઞાનનું આપણે સંવર્ધન કરીએ છીએ. નમનિશા દાસ પ્રભુજી દ્વારા જે આ કોરોના કાળ દરમિયાન આજે બધું ભગવદ્ ગીતાને સમજવાના કોર્સનું બધું આયોજન થયેલું છે, એનો આપણે બધા લાભ લઈ રહ્યા છીએ. સાથે સાથે ભગવદ્ ગીતાના ક્લાસીસ પણ આપણે જોઈન કરીએ છીએ. એની સાથે આપણે કહીએ ને કે દશા અવતારની બધાના ક્લાસીસ પણ આપણે કરીએ છીએ. બ્રિજ ક્લાસીસ બી ચાલે છે, એનો બધાનો પણ આપણે લાભ લઈએ છીએ. આ બધામાં શું છે, આપણું આધ્યાત્મિક જ્ઞાનનું આપણે છે ને એકોમ્યુલેશન થાય છે, સંવર્ધન થાય છે, અને આપણી એક જાતની મિલકત બને છે, અને એ આપણને બહુ લાભદાયક થાય છે. પછી આપણને ભગવાન દાન કહે છે. તો 3 ચીજ જેને આપણે યજ્ઞ, તપ અને દાન, આ 3 ચીજને આપણે છે ને આવતીકાલ માટે થોડી મુલતવી રાખશું. કારણ કે આવતીકાલ પરમ દિવસ માટે, કારણ કે આવતીકાલે ફરીથી આપણે બાકીના 12 શ્લોક આપણે કવર કરીશું. તો 16મો અધ્યાય જ્યારે કમ્પ્લીટ થશે અને 17મો અધ્યાય આપણે પરમ દિવસે જ્યારે શરૂ કરશું, ત્યારે આપણે છે ને યજ્ઞ, તપ અને દાનને બહુ ડિટેલમાં લેશું. કારણ કે ભગવાન જ આપણને સમજાવશે કે યજ્ઞ, તપ અને દાન પણ કયા 3 પ્રકારના હોય છે અને કેવી રીતે આપણે એનું પાલન કરી શકીએ. એટલે કે દાન દેવું જરૂરી છે, કારણ કે યજ્ઞ, તપ અને દાન ક્યારેય છોડવા ન જોઈએ. પણ કાલ પૂરતું આપણે થોડુંક ડિટેલ, પરમ દિવસે આપણે એનું ડિટેલમાં સમજશું. પછી આત્મસંયમ, એટલે કે આત્મસંયમ એટલે કે શું? સંયમ જાળવીને આપણે પોતાની આત્માની સાથે આપણે સંયોગ કરવાનો છે, એટલે કે જોડાવાની આપણે કોશિશ કરવાની છે. આપણી આત્માની સાથે આપણે વાતચીતો કરવાની છે, આપણે બોલવાનું છે, ઉઠવાનું છે, બેસવાનું છે, ખાવાનું છે, અને એવી રીતે આપણે એની અનુભૂતિ કરવાની છે. એ જ આપણે કહી શકીએ કે આત્મસંયમ છે આપણે. અને યજ્ઞ પરાયણતા, એટલે કે ભાઈ કળિયુગમાં આપણે જાણી ગયા છે કે જપ યજ્ઞ જે છે એ સૌથી મોટો યજ્ઞ છે. એટલે કે જે કાંઈ પણ આપણે નિયમ લીધેલા હોય, જેટલી માળાનો નિયમ લીધેલો હોય, એ આપણે રેગ્યુલરલી આપણે એને ફોલો કરવાનું. એ પણ એક સ્થાનમાં બેસીને, એ જગ્યાએ બેસીને, સામે ફોટો અથવા છબી રાખીને, અથવા તો એક પોસ્ચરમાં જે પ્રમાણે આપણે નિયમ લીધેલા હોય એને આપણે કન્ટિન્યુઅસલી ફોલો કરવાનો. અને સાથે સાથે આપણે એ પણ સંકલ્પ લેવાનો કે ભાઈ માળાની સંખ્યા આપણે એટલીસ્ટ 16 સુધી પહોંચાડવાની આપણે પ્રગતિ કરવાની. અને જો 16 થી વધારે થાય તો નથિંગ લાઈક ધેટ. જેમ કે આપણામાંથી જ અત્યારે ઘણા લોકો એવા છે, જેમ કે રમેશ પ્રભુજી આપણી સાથે છે, દિવસે 64 માળા રેગ્યુલર કરે છે. આપણે કેટલું સરસ કહેવાય. આ એનું સરસ મજાનું કે યજ્ઞ પરાયણતામાં કેટલા પોતે એમાં પ્રવૃત્ત થયેલા છે. પછી આપણે જોઈએ વેદ ધ્યાન. વેદ ધ્યાન એટલે કે આપણા બધા વેદો છે, શાસ્ત્રો છે, એનું પણ જો આપણે આધ્યાત્મિક જ્ઞાનના સંવર્ધનના સંદર્ભમાં આપણે આપણા બધા વેદોનું ધ્યાન કરી શકીએ તો સારું છે. પણ નોર્મલી આપણને આ વેદોનું આપણને એટલું જ્ઞાન હોતું નથી, અને આપણને એટલી સમજણ શક્તિ અને બુદ્ધિ પણ હોતી નથી, અને એવું માર્ગદર્શન પણ આપણને અભાવ છે. તો એના સંદર્ભમાં આપણે કહી શકીએ કે જો ભગવદ્ ગીતા અને ભાગવતમ, એટલીસ્ટ ભાગવતમ પણ જે આપણે શું છે, વેદોનો જ એક પાર્ટ છે. અને ભાગવત પુરાણ પણ એટલે ભગવાનને જ આપણે અવતાર તરીકે માનીએ છીએ. ભાગવતમ બી ભગવાનનું એક જાતનું રૂપ જ છે, કારણ કે એમાં ભગવાનની લીલાઓ છે, ભગવાનના ભક્તોનું બધાનું વર્ણન છે. એટલે કે ભાગવતમ અને ભગવદ્ ગીતા એ બે જો આપણે પૂરેપૂરી સમજી લઈએ ને, તો પણ આપણે કહી શકીએ કે વેદ ધ્યાન ને બધું થઈ ગયું. કારણ કે 15મો અધ્યાય જે આપણે ગઈકાલે કમ્પ્લીટ કર્યું, એમાં અંતમાં ભગવાન શું કહે છે? બધા વેદોનો સાર શું છે? ભગવાન શ્રી કૃષ્ણને જાણવા. અને ભગવાન શ્રી કૃષ્ણ એ પોતે જ્ઞાન પોતાના મુખથી ભગવદ્ ગીતાના રૂપમાં આપણને આપેલું છે. એટલે કે ભગવદ્ ગીતા અને ભાગવતમ પણ જો આપણે સરસ રીતે જાણી લઈએ તો એ પણ આપણા માટે વેદ ધ્યાન જેવું જ પર્યાપ્ત છે. પણ જે લોકો ડેફિનેટલી લેવલ 3માં અને બધામાં આગળ વધી રહ્યા છે, આમાં બાકી 2-3 પુસ્તકો પણ આપણે કવર કરીએ છીએ. ઈશોપનિષદ છે, ઉપદેશામૃત છે, ભક્તિ રસામૃત સિંધુ છે. આ બધું પણ આપણે વેદોનો જ એક પાર્ટ છે, કારણ કે ઈશોપનિષદ પણ આપણા વેદનો પાર્ટ છે આપણે. અને ઉપદેશામૃત પણ આપણે કહી શકીએ કે બધા જ્ઞાનનું એપ્લિકેશન આપણને એમાં જાણવા મળે છે. તપશ્ચર્યા એટલે કે થોડી ઘણી આપણે તપ કરવું જોઈએ. પર્ટિક્યુલરલી અમુક ઉંમર પછી આપણે થોડી ઘણી ચીજોમાં છે ને બહુ સારી રીતે આપણે તપ કરવું જોઈએ. જેમ કે બ્રહ્મચર્યનું વ્રત, આપણે નાનપણમાં બ્રહ્મચર્યનું વ્રત પાળવું જોઈએ, પણ આગળ જઈને પણ પછી જ્યારે આપણે ગ્રહસ્થ આશ્રમ થોડો ઘણો આપણે ભોગવી લીધો હોય અને એક અમુક ઉંમર પછી પણ આપણે છે ને સંપૂર્ણ રીતે બ્રહ્મચર્યનું પણ વ્રત પાળવું જોઈએ. એ પણ એક જાતની તપસ્યા છે. એના ઉપરાંત આપણે શરીરની તપસ્યા, વાણીની તપસ્યા અને મનની તપસ્યા, કારણ કે 17મા અધ્યાયમાં ભગવાન આપણને 3 પ્રકારનું તપ બતાવે છે. તો આપણે તપશ્ચર્યા આપણે બધી રીતે કેળવવી જોઈએ. એમાં શું શું છે, આપણે શરીર, મન અને વાણીની તપસ્યા, એ પણ આપણે 17મા અધ્યાયમાં જાણશું. સાદાઈ એટલે કે ભાઈ આપણે આપણા જીવનના આચરણમાં છે ને સાદાઈ કેળવવી જોઈએ. સાદાઈ શું છે? આપણા પહેરવેશમાં આપણી સાદાઈ હોવી જોઈએ, આપણી વાણીમાં સાદાઈ હોવી જોઈએ. બહુ કોમ્પ્લિકેટેડ વર્ડ્સ ને બહુ અઘરા શબ્દો ને બહુ બીજાને ન સમજાય ને એવું કઈ બોલીને આપણે પોતાનું પંડિતતાઈ અથવા તો આપણું જ્ઞાન પ્રદર્શન કરવાની જરૂર નથી. તો એ પણ આપણે કહી શકીએ એક જાતનો અહંકાર છે. આપણે એના કરતા સીધી સાદી સરળ ભાષામાં બીજાને સમજાવો, બીજાની સાથે વાતચીત કરો, બસ એ બધું સાચું છે. આપણે પહેરવેશમાં પણ આપણે સાદાઈ જાળવવી જોઈએ, આપણા આચરણમાં પણ આપણી સાદાઈ હોવી જોઈએ. પછી અહિંસા,
અહિંસા પણ આપણે 2-3 રીતે સમજી લઈએ. અહિંસા એટલે કે ખાલી જીવ માત્રની હત્યાને જ અહિંસા નથી કહેવાતી. પહેલી અહિંસા તો છે જ ડેફિનેટલી, કે કોઈ જીવ માત્રનો એનો ભોગ કરીને આપણે પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટેનો ભોગવાની ઈચ્છા ન રાખવી જોઈએ, એને મારવાનો જોઈએ આપણે. બીજી શું છે અહિંસા એટલે કે ભાઈ કોઈના ભક્તિ માર્ગમાં અથવા આવી રીતે પોતે આધ્યાત્મિક જ્ઞાનમાં આગળ વધતો હોય એમાં આપણે પાણારૂપ અથવા અવરોધન અથવા તો કોઈ વાંધા વચકા ન રાખવા જોઈએ. આના સંદર્ભમાં એક નાનકડો જેમ કે દાખલો આપું. આપણા ઘરમાં આપણા માતાઓ છે, આપણી પત્નીઓ છે, બધા શું છે ભગવાનની સેવા કરતા હોય. સવારના પૂરમાં સરસ મજાનો ભગવાન માટે ભોગ બનાવે ને ભગવાનને ધરતા હોય. ક્યારેક માની લો આપણે ઓફિસ જવાનું એવું ટાઈમ છે કે એની સેવા કરવાનો ને આપણો ઓફિસ જવાનો ટાઈમ ક્લેશ થાય, અને ઓફિસમાં ક્યારેક આપણે ટિફિન લઈને જવાની હેબિટ હોય, આપણે શું કરીએ, એ બધું પછી મળશે ને પેલા મારું ટિફિન રેડી કરી દે ને. આપણી જાતની અહિંસા જ છે હું તો કહીશ. એકાદ દિવસ આપણે નથી ચલાવી શકતા ટિફિન વગર શું? એકાદ દિવસ આપણે થોડું ઘણું આપણે તપશ્ચર્યા નથી કરી શકતા? જો એ રીતે આપણે કરીએ ને તો આપણને આપણી તપસ્યા બી આવી જશે એમાં, અને થોડું ઘણું આપણને બધીની થોડી આસ્તે આસ્તે હેબિટ પણ પડતી જશે કે ક્યારેક 2 કલાક વહેલું મોડું થાય તો પણ કેવી રીતે ચલાવી લેવું, ક્યારેક ટિફિન વગર કેવી રીતે ચલાવી લેવું. એટલે કે કોઈના આપણા આધ્યાત્મિક માર્ગમાં આપણે બને ત્યાં સુધી આપણેનો અડચણ અથવા પાણો નહીં નાખવાનો. એ પણ એક આપણે અહિંસા છે. અને ત્રીજી અહિંસા એ છે કે ભાઈ જેમ કે આપણે બધા અત્યારે આધ્યાત્મિક જ્ઞાન મેળવી રહ્યા છે, તો આપણી સામે કોઈ એવું વ્યક્તિ આવે જે થોડું ઘણું જિજ્ઞાસુ અથવા આપણને ખબર પડે કે આને આ જ્ઞાન લેવાનું ઇન્ટરેસ્ટ છે, તો આપણે એને પણ દોરવણી કરવી જોઈએ, એને પણ આ જ્ઞાન આપણે આપવું જોઈએ. કારણ કે આ જ્ઞાન મેળવીને આપણે પોતાના પૂરતું સીમિત ન રાખવું જોઈએ. કારણ કે જો પોતાના પૂરતું સીમિત રાખશું અને સામેવાળો કોઈ એવો આપણને ઉત્સુક વ્યક્તિ મળ્યો હશે, જિજ્ઞાસુ વ્યક્તિ મળ્યો હશે અને આપણે એને જ્ઞાનથી વંચિત રાખશું, તો એક જાતની આપણે એને પણ હિંસા કરી ને આપણે, કે એને આપણે ભગવાનના માર્ગે આપણે ચડાવ્યો નહીં, એને સાચું અને સારું અને આધ્યાત્મિક જ્ઞાન આપણે આપ્યું નહીં આપણે. એટલે કે આવી રીતે કોઈના અવરોધ પણ નહીં બનવાનું, અને કોઈ આગળ વધવા માંગતો હોય તો એને આગળ વધવા માટે પ્રેરણા બી આપવાની. નો પ્રેરણા આપીએ તો પણ એક જાતની હિંસા છે. એટલે કે આ 3 રીતને આપણે અહિંસાના સંદર્ભમાં આપણે સમજ્યા. એટલે કે થોડું એક્સટેન્ડેડ રૂપમાં આપણે અહિંસાની પરિભાષા આપણે સમજ્યા. સત્યતા એટલે કે ડેફિનેટલી આપણી વાણીમાં આપણે સત્યતા જાળવવી જોઈએ. જે ભગવાન આપણને કહે છે ને આપણી વાણીનું એક તપ છે, જે આપણને ભગવાન 17મા અધ્યાયમાં પણ કહે છે કે સત્યતા એટલે કે વાણીમાં આપણે સાચી વાણી બોલવાની, બીજા લોકોને ગમે એવી, બીજા લોકોને મધુર લાગે એવી અને બીજા લોકોના હિતકારક હોય. એટલે કે ડેફિનેટલી આપણી વાણીની સત્યતા આપણે હોવી જોઈએ. જો ક્યારેક એવો કોઈ પ્રસંગ આવે કે ભાઈ આપણે ખોટું બોલવું પડે, બાધ્ય થઈ જાય અથવા બોલવા માટે, બને ત્યાં સુધી છે ને થોડું ચૂપ રહી જવાનું છે. કારણ કે એટલીસ્ટ ચૂપ રહીએ ને તો પણ આપણે અસત્યનો તો સહારો ન લીધો. અથવા તો જે બ્રિજેશ છે મારા શું છે અર્ધ સત્ય બોલે છે ને, તો ક્યારેક અર્ધ સત્ય બોલવાનું. તો એવી રીતે પણ આપણે સત્યતાનું આપણે પાલન કરી શકીએ છીએ કે બને ત્યાં સુધી ટુ ધ એક્સટેન્ટ પોસિબલ આપણે સત્યતાનો સહારો લેવાનો. ક્રોધ વિહીનતા. ક્યારેક ક્યારેક છે ને આપણે અસત્ય બોલવા માટે બાધ્ય થઈ જઈએ છીએ. જેમ કે એના માટે પણ એક દાખલો આપું. કોઈક માણસ માની લો બીમાર હોય અને અચાનક ડોક્ટર પાસે જાય અને ડોક્ટર એનો ECG ને બધું કાઢે અને એને લાગે કે ભાઈ આનું તો લગભગ 80 to 90% બ્લોકેટ છે, અને જસ્ટ એમ કેઝ્યુઅલી ડોક્ટર પાસે ચેકઅપ કરાવવા ગયો હોય ત્યારે ડોક્ટર એને તરત ને તરત જો કહે ને કે ભાઈ તમારા ECG રિપોર્ટ તો બહુ જ ખરાબ છે, તમારે અત્યારે ને અત્યારે બાયપાસ માટે જવું પડશે, આમ કરવું પડશે, એન્જિયોપ્લાસ્ટી કરાવવી પડશે, તમારું 90% બ્લોકેટ છે. તો ઓલા બિચારાને છે ને બાકીનો જે 10% બચેલો છે ને, હજી બિચારો માની લો સર્વાઈવ કરવા હોય ને ત્યારે ત્યાં બીજો 100% બ્લોકેટ આવી જાય અને મૃત્યુ પામી શકે. એટલે કે આવી ટાઈપમાં આવા સંજોગોમાં કદાચ આપણે અસત્ય બોલવું પડે, પણ એમાં પણ શું આપણે વિવેકપૂર્વક કહેવાનું કે ભાઈ તમે કેમ એકલા આવ્યા છો, કોઈને સાથે લાવ્યા હોત તો સારું રહેત. આપણે શું થોડું ઘણું ડિસ્કસ કરે કેવી રીતે કંઈ કહી શકીએ, એટલે થોડા માણસને શું થોડી ધરપત મળે આમ. એટલે કે આવી રીતે આપણે ક્યારેક ક્યારેક માની લો બાધ્ય બી થઈ જાય ને તો પણ આપણે આવી રીતે સહારો લઈને આપણે ટ્રાય કરવાની કે ભાઈ આપણે સત્ય બતાવ્યા. પછી બીજી વખતે કે થોડા વખત પછી કોઈનો સહારો કોઈ માણસ વ્યક્તિ આવે અથવા આપણી સાથે કોઈ ફોનમાં વાત કરાવે, આપણે એને કહી શકીએ ભાઈ તમે આવો મને મળજો, આપણે ડિસ્કસ કરશું, બસ એવી રીતે પછી એને રિપોર્ટની શેર કરી શકીએ. ક્રોધ વિહીનતા એટલે કે ડેફિનેટલી ક્રોધ જે છે આપણે કેટલું ખરાબ પરિણામ આવે છે બધું સરસ રીતે આપણે બીજા અધ્યાયમાં એમાં બી જાણી ગયા છે. અને આ અધ્યાયમાં પણ ભગવાન આપણને કહે છે ક્રોધ છે ને નરકનું દ્વાર છે. આપણે અત્યારે ડિસ્કસ નથી કરતા કારણ કે ભગવાન જ આપણને એના શબ્દોમાં બતાવશે નરકના 3 દ્વાર ક્યાં છે, તો કે ક્રોધ એમાં એક છે. પછી ત્યાગ. ત્યાગ એટલે કે શું? આસ્તે આસ્તે આપણે ભૌતિક દુનિયામાં જેમ આવેલા છે અને 15મા અધ્યાયમાં જેમ આપણને ભગવાન 3જા શ્લોકમાં બતાવે છે કે વિરક્તિના શસ્ત્ર વડે આપણે આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને કાપવાનું છે.
એટલે કે આ ભૌતિક દુનિયાના ત્રિગુણી માયા અને બધાથી આપણે ઓળંગવાનું છે અને આસ્તે આસ્તે આપણે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયના વિષયો પર આપણે સંયમ મેળવવાનો છે અને બધી ચીજોનો ઓછો આપણે કે ભોગ કરવાની વૃત્તિ રાખવાની છે અને બધી ચીજોને ત્યાગના સંદર્ભમાં આપણે જોડવાની છે. અથવા તો ત્યાગની ઓર આગળ થોડીક પરિભાષા આપણે લઈએ તો જે કાંઈ પણ ચીજો આપણે ભોગવતા હોઈએ એને પણ સાથે આપણે ભગવાનને જોડીને જો આપણે કરીએ. આજે જેમ કે માની લે આપણે કોઈ જગ્યાએ ટ્રાવેલ કરવું છે, આપણી પાસે ઓપ્શન્સ છે, રેલ ટ્રાવેલ કરવું કે ફ્લાઇટ ટ્રાવેલ કરવું. માની લે આપણી પાસે બધી સગવડ ને બધી છે, આપણે ફ્લાઇટ ટ્રાવેલ ઓપ્શન એક્સરસાઇઝ કર્યો, ફ્લાઇટમાં ગયા ને બધા. આમાં શું છે, આપણે એમ નહીં સમજવાનું કે મારી પાસે પૈસા ને બધું આવેલું છે એટલા માટે હું ફ્લાઇટ ટ્રાવેલ એફોર્ડ કરી શકું છું, એટલા માટે હું એનો ભોગ કરું. પણ જેમ કે આપણે શું કરીએ, એવી ભાવના રહીએ કે ચાલો હું જલ્દી જઈશ અને મારું કામ પતાવીને જલ્દી આવીશ તો હોઈ શકે હું ભગવાનની ત્યાં ભક્તિ સારી રીતે કરી શકીશ. અથવા તો 1-2 દિવસ ટ્રેનમાં ને એમાં જઈશ તો માની લો હું માળા નહીં કરી શકું, આવી રીતે ક્લાસ એટેન્ડ નહીં કરી શકું. એવો ભાવ આપણે લાવીએ ને ત્યારે આપણે કહી શકીએ છીએ બાકી બધી ચીજો જે ભોગવીએ છીએ ને એ પાછળનો હેતુ પણ શું કે ભાઈ આપણે ભગવાનની ભક્તિને ભૂલતા નથી, ભગવાનને જોડીને સાથે રાખીને ચાલીએ છીએ. અથવા તો એવી ચીજોનો આપણે એમાં સારી રીતે ઓર ઉપયોગ કરી શકીએ, આપણે ભગવાનને જોડીને અને ભગવાનને આપણે સાથે રાખીને. એટલે કે એવી ત્યાગ ભાવના આપણે કેળવવાની છે. શાંતિ એટલે કે ભાઈ ડેફિનેટલી આપણે બધી ચીજોમાં છે ને બહુ હવે ઉત્પાદ કરવાની જરૂર નથી. બધી ચીજોમાં આપણે થોડીક શાંતિ જાળવવાની છે. કારણ કે આધ્યાત્મિક માર્ગ અને આપણે જ્યારે આ માર્ગમાં આપણે આગળ વધવા માટે ઉત્સુક હોઈએ ને ત્યારે આમાં રાતોરાત ફળ નથી મળતા આપણને. ઘણી શાંતિ અને પેશન્સ આપણે જાળવી પડે છે. કારણ કે જો ઉતાવળે આંબા ન પાકે આપણે જાણીએ છીએ. અને ઇવન ભૌતિક દુનિયામાં પણ આપણે બધી ચીજો માટે કેટલી મહેનત કરવી પડે છે. તરત ને તરત કઈ બધું નથી મળતું. તો આધ્યાત્મિક માર્ગમાં તો એના કરતા પણ આપણે છે ને કે બમણી ટ્રિપલ નહીં પણ અનેક ગણી આપણે શાંતિ જાળવવી પડે છે. કારણ કે આ માર્ગ એવો છે કે ભાઈ આપણને એમાં આગલી ગતિમાં આપણે નિર્ધારિત કરીએ છીએ અને આ માર્ગમાં ક્યારે આપણને કટોતી થતી નથી. એટલે કે શાંતિ જાળવવામાં જ આપણને ફાયદો છે. છિન્દ્રાના વિશ્વમાં અરુચિ એટલે કે શું, નોર્મલી આપણા ધ્યેય સિવાય બીજી કોઈ પ્રવૃત્તિમાં આપણે પ્રવૃત્ત નહીં થવાનું. અથવા તો થોડે બીજી રીતે આપણે સમજીએ તો કે ભાઈ આપણે લોકોની નિંદા નહીં કરવાની, ટીકા નહીં કરવાની અને પંચાયત નહીં કરવાની. આપણે આપણા કામથી કામ રાખવાનું. પર્ટિક્યુલરલી ભૌતિક બાબતોના સંદર્ભમાં આપણે વધારે એમાં પ્રવૃત્ત નહીં થવાનું કે ભાઈ શું ચાલે છે આજકાલ, શું ટ્રેન્ડ છે, કેવી રીતે છે. આજે જેમ કે આમાં એક નાનકડો દાખલો લઈએ, અત્યારે જેમ કે આપણે ભારત દેશમાં અત્યારે ઇલેક્શનનો માહોલ છે, આપણે કેટલી બધી ચર્ચાઓ થતી હોય છે, બોલો. પણ આપણે શું કરવાનું, આપણી ચર્ચામાં પ્રવૃત્ત થઈને ફાયદો નથી. આપણે આપણો કે ને કે ભાઈ ફરજ શું બને છે કે ભાઈ વોટ આપવો. આપણે વોટ આપી દીધો, કામ પૂરું. ચર્ચામાં ઉતરીને શું ફાયદો છે? કોણ આગળ વધી રહ્યું છે, કોણ પાછળ વધી રહ્યું છે, કેને કેટલી મળશે, કેને ઓછી મળશે, કોને વધારે મળશે, આ બધી ચીજો લઈને આપણને શું ફાયદો મળવાનો છે? જે રિઝલ્ટ આવવાનું છે, પરિણામ આવી જશે, એની તારીખ જે નિર્ધારિત છે એ પ્રમાણે. બાકી બધી ચીજમાં પંચાયત કરીને આપણને શું ફાયદો મળવાનો છે? આજે માની લો 10-15 મિનિટ આપણે પંચાયત કરશું, એના કરતા 10-15 મિનિટ આપણે એક માળા વધારે કરી લેશું ને એ આપણને વધારે ફાયદાકારક છે. ઓલી પંચાયતમાં આપણી પંચાયતથી કઈ રિઝલ્ટ ચેન્જ નથી થવાનું, તો પછી હું કામ એવી પંચાયતમાં પડવાનું આપણે? અથવા તો કોઈની નિંદા કરવાની, અથવા હું કામે કોઈની ટીકા કરવાની આપણે? જીવ માત્ર પર દયા એટલે કે ભાઈ આમાં જેમ આપણે જાણી ગયા છે કે બધામાં આપણે આત્માનો વાસ જોવાનો છે. આત્મા એટલે કે ભગવાનના અંશ તરીકે આપણે જોવાનું છે. અને આવી રીતે બધા પ્રત્યે આપણે છે ને દયા ભાવ રાખવાની છે, કરુણા ભાવ રાખવાની છે. જેમ અર્જુનને પહેલા યુદ્ધમાં પણ, પહેલા અધ્યાયમાં પણ આપણે જોઈએ છે ને કરુણા જાગે છે, દયા જાગે છે. એનાથી પોતેના બધા શરીરોના બધા રિએક્શન આપણે જાણીએ છીએ. તો આ એકચ્યુઅલી ભક્તોના ગુણ છે. ભક્તોને હંમેશા સામેવાળા પ્રત્યે છે ને દયા અને કરુણા જાગે. કારણ કે ગમે તે પરિસ્થિતિમાંથી પસાર થતો એને એમ લાગે કે ભાઈ આ પણ બિચારો કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. નિર્લોભીપણું એટલે કે લોભીપણું અથવા લાલચપણું છે ને રાખીને આપણને કોઈ ફાયદો નથી થવાનો. એ પણ ભગવાન આપણને આ અધ્યાયનો જે 3 નરક દ્વાર છે ને બતાવે છે ને, એમાં એક પહેલા આપણને બતાવ્યું ક્રોધ, પછી આ બીજું જે નરક દ્વાર છે ને લોભ છે. હજી ભગવાન આપણને ત્રીજો દ્વાર પણ બતાવશે, નરકના દ્વાર. આ બધા દ્વારોથી આપણે પોતાની જાતને બચાવવાનું છે. સૌમ્યતા એટલે કે શું, સોબરનેસ. જે આપણે કહી શકીએ કે આજકાલના યંગ જનરેશનમાં છે ને થોડી ઘણી આવી સોબરનેસ નથી હોતી. વડીલોની સામે કેવી રીતે બોલવું, વડીલોને કેવી રીતે જવાબ આપવા, વડીલોની સામે કેવી રીતે આપણે વર્તન કરવું, બધું હોતું નથી. ઘણીવાર બહુ ઉદ્ધતાઈથી અથવા તોછડાઈથી લોકો વર્તન કરે છે. જેમ કે એક દાખલા રૂપે લઈએ, આપણે બધા અત્યારે ઓલમોસ્ટ ઘણા બધા આપણા અત્યારે 50ની ઉંમરની ક્રોસ કરેલા છે. જેટલા બધા પાર્ટિસિપન્ટ છે, બહુ ઓછા પાર્ટિસિપન્ટ છે અક્ષય પ્રભુજી અને જેમ કે વિજયા માતાજી, બહુ યંગ પાર્ટિસિપન્ટ છે આપણે.
આપણે બધા ઓલમોસ્ટ 40-50 ની ઉંમરમાં છે. આપણે બધા એટલા ટેકનોલોજી સેવી નથી. આપણને બધી એટલી ટેકનોલોજી નથી આવડતી. આજની તારીખમાં પણ હું મારા દીકરા પાસેથી ઘણી બધી ચીજો શીખું છું. અને પર્ટિક્યુલરલી આ બધું જ્યારથી ક્લાસીસ ને બધું જોઈન કર્યા અને ક્લાસીસ લેવાનું શરૂ કર્યું ને, ઘણી બધી ચીજો મેં મારા દીકરા પાસેથી શીખી છે. ક્યારેક ક્યારેક શું થાય, આપણે આપણા દીકરીઓને પૂછતા હોઈએ, પણ ઘણી વાર જો બરાબર હોય તો ઠીક છે, બાકી નહીં તો ઘણી વાર આપણને શું કે તમને આની પહેલા તો કીધું તું ને, સમજાતું નથી, કેટલી વાર તમને સમજાવું, આટલું શું નાનું નથી ખબર પડતી, સર્ચ કરીને જોઈ લો ને, આમ કરીને જોઈ લો, મને ટાઈમ નથી, હું પછી બતાવીશ, આમ કરીશ તેમ કરીશ. આવી રીતે ઘણી વાર ઉદ્ધતાઈથી વર્તે છે આપણે. થેન્ક ગોડ લકીલી મારો પુત્ર મને હજી સુધી એવા જવાબો નથી આપ્યા. ક્યારેક ક્યારેક હોય છે કે ભાઈ એને હું ડિસ્ટર્બ કરતો એવું લાગે છે, થોડોક એના ફેશિયલ એક્સપ્રેશનથી ક્યારેક આપણને ખબર પડી જાય કે ભાઈ અત્યારે એની ઈચ્છા ઓછી છે. આપણે પોતે ત્યારે સમજી જાય, ઠીક છે બેટા, થોડી વાર પછી કહીશ, મને ચાલશે, મને કે ઉતાવળ નથી. સામેથી આવીને કહેશે, પપ્પા તમે શું કહેતા હતા મને કહો તો. એટલે કે ડેફિનેટલી આવી બધી ચીજો શું આપણે સોબરનેસ દેખાડવાની છે. આપણા વૃદ્ધ હોય, આપણા કોઈ માતા પિતા, દાદા દાદી બધા હોય, એના પ્રત્યે આપણે આવી રીતે શાંતિથી વાત કરવાની છે. લજ્જા, આ પણ આપણે કહી શકીએ કે જે આજના યંગ ટ્રેન્ડમાં આપણને બહુ ઓછું જોવા મળે છે. પર્ટિક્યુલરલી જે પહેરવેશના સંદર્ભમાં હોય છે ને, આપણા પહેલાના વખતમાં આપણે શું હતું, આજકાલ તો ચાલ્યું બહુ અત્યારે આઉટ ઓફ ફેશન થઈ ગયું છે, ઘૂંટો તાણવાનું. ઘરમાં સાસુ સસરા હોય, જેઠ જેઠાણી હોય, એની સામે પણ લોકો ઘૂંટો તાણતા અને પૂરા કે સરસ મજાના વસ્ત્રો પહેરીને રહેતા, બોલવામાં ને એમાં એ લોકોનું સારું એવું આચરણ ને બધું હતું. ભલે એટલું આઉટડેટેડ આપણે નથી થવાનું, એટલું જૂનવાણી નથી થવાનું, પણ આજની તારીખમાં જેમ આપણે જોઈએ છીએ ને, છોકરા છોકરીઓ કેવા કપડાં પહેરીને બધા એકબીજાની સામે બેઠા હોય છે, કેવા ટાઈપના અંગ પ્રદર્શન ને બધા થતા હોય છે, અલગ અલગ રીતે વર્તન કરતા હોય છે. ક્યારેક આપણે ટીવી જોવા બી કેવું કંઈક બી સાથે બેઠા હોય તો એમાં પણ જે બધું આવતું હોય છે, આ બધું આપણને પોતાને શરમ આવતું હોય ક્યારેક ક્યારેક. તો આ રીતે ડેફિનેટલી આજકાલ યંગ જનરેશન આવી રીતે લજ્જા, લાજ, શરમ થોડુંક જાળવવી જરૂરી છે આપણે. આ બધા કારણ કે દૈવી ગુણ છે. ભગવાન જો આને દૈવી ગુણોનું એક વર્ણન તરીકે વણે છે. આપણે એવું નથી કે આ ફેશનના સંદર્ભમાં છે, આ બધા દૈવી ગુણો ભગવાન બતાવે છે. નિશ્ચય એટલે કે ડેફિનેટલી જે આપણે નિશ્ચય કરેલા હોય, સંકલ્પ કરેલા હોય, એને આપણે સરસ રીતે આપણે પાલન કરવું જોઈએ અને એમાં આપણે આગળ વધવું જોઈએ. પછી તેજ એટલે કે એક જાતનું ઓરા અથવા તો થોડું ઘણું આપણે કહી શકીએ કે શક્તિને સંદર્ભમાં આપણે થોડો ઘણો સમય લઉં છું આપનો બધાને આ બધું ડિસ્કસ કરવાના, કારણ કે આ બધી ચીજો બહુ જરૂરી છે. આપ કહો તો થોડું ફાસ્ટ ચાલો, શું કહો છો આ બધા, કે બરાબર જઈએ છીએ આપણે? બરાબર જઈએ છે પ્રભુજી. ઓકે છે, બરોબર. સાયલેન્સલી આપણો સ્લો સ્પીડમાં સારું. બરાબર છે પ્રભુજી, સારું ચાલો, શીખવાડ્યું. ધન્યવાદ પ્રભુજી, માતાજી બધાને. તેજ એટલે કે શું છે, ક્યારેક આપણે થોડું કડક બી થવું પડે, ક્યારેક આપણે એવી પોતાની પાસે જે શક્તિ હોય દેખાડવી પડે. અને એના માટે શું કે ભાઈ બીજાને સારું માર્ગદર્શન અને બીજાને આપણે જ્ઞાન માટે અથવા સાચી દોરવણી માટે આપણે કરવું પડે. એટલે કે આ બધું પણ એક જાતનું કહી શકીએ કે દિવ્ય ગુણ છે આપણે. જેમ કે આપણા ઘરમાં માની લો કોઈક આવા યંગસ્ટર ને એવા બધા હોય, તો આવી સિચ્યુએશનમાં આપણે થોડું ઘણું એના પ્રત્યે સ્ટ્રિક્ટ થવું પડે. આપણે આપણું તેજ દેખાડવું પડે કે ના ભાઈ, આવી રીતે આ બધા કપડાં પહેરવાનું નહીં ચાલે, આવી રીતે તારું વર્તન નહીં ચાલે, આવી રીતે તારું આચરણ નહીં ચાલે, આવી રીતે તારી ખાવા પીવાની હેબિટ નહીં ચાલે. આમાં બધું જ આવી ગયું, શું ખાવું પીવું ને બધું પંદરમાં. એટલે કે ક્યારેક આપણે આવી રીતે પોતાનું તેજ દેખાડવું પડે, એ પણ એક દૈવી ગુણ છે આપણે. ક્ષમા એટલે કે ભાઈ બધાને આપણે જો દયા ભાવ રાખવાની છે, તો સાથે સાથે આપણે બધાને માફ કરવાની પણ વૃત્તિ આપણે રાખવાની છે. એટલે કે બધાને આપણે માફી આપવાની છે. અને પર્ટિક્યુલરલી કહે ને કે 3 પરિસ્થિતિમાં તો છે ને આપણે બધાને માફ કરી દેવા જોઈએ. એક જ્યારે કોઈ પહેલી ભૂલ કરે ત્યારે, પહેલી ભૂલ કરેલી આપણે એને વોર્નિંગ આપીને કહી શકીએ આ તારી પહેલી ભૂલ છે, પણ આગળ બહુ ખ્યાલ રાખજે. બીજી શું કે ભાઈ અજાણતા ભૂલ થઈ ગઈ હોય, ખબર ન હોય પણ ભૂલ થઈ ગઈ હોય, એટલે કે આમાં પણ આપણે નોર્મલી ક્ષમા હંમેશા આપી દેવી જોઈએ. અને ત્રીજી શું છે કે ભાઈ માની લો ટ્રેક રેકોર્ડ ને બધું બહુ સારું હોય, બહુ સારું આચરણ પાલન ને બધું કરતા હોય, બહુ નિયમોનું પણ બધું પાળતા હોય, પણ ક્યારેક એવી પરિસ્થિતિ થઈ જાય ને કે ભાઈ એ આવી ભૂલ કરી બેસે અને પછી એને પશ્ચાતાપ બી થાય કે ના ભાઈ હું તો આટલું બધું માનતો હતો, બધું કરતો હતો અને તેમ છતાંય મેં આવી ભૂલ કરી. અને આવી રીતે જયારે પશ્ચાતાપના રૂપમાં આપણી સામે કોઈક એવું વ્યક્તિ આવે ને, તો એવી પરિસ્થિતિમાં પણ છે ને આપણે એને માફ કરવું જોઈએ. કારણ કે એટલીસ્ટ પશ્ચાતાપ તો કરે છે. કારણ કે તમે જો ભગવાન 9મા અધ્યાયમાં આપણને શું બતાવે છે કે જેણે બહુ ખરાબમાં ખરાબ કૃત્યો કરેલા હોય અને જે પાપી વૃત્તિથી પણ પીડાતો હોય, એ પણ જયારે પોતાની લાઈફમાં યુ ટર્ન લે છે તો એને સાધુ સમજવું જોઈએ. તો જો ભગવાન આવા વ્યક્તિઓને પણ માફ કરે છે તમારે, તો આવી જ રીતે કોઈ પશ્ચાતાપના વૃત્તિ લઈને આવે તો આપણે પણ એને માફ કરવો જરૂરી છે આપણે.
ધૈર્ય એટલે કે જેમ આપણે શાંતિ અને ધૈર્ય જોયું ને કે આધ્યાત્મિક માર્ગમાં આપણે શાંતિ પણ જાળવવી જરૂરી છે અને આપણે ધૈર્ય એટલે કે પેશન્સ જાળવવું પણ બહુ જરૂરી છે. પછી પવિત્રતા પણ આપણે જાણીએ છીએ કે આપણી શરીરની પવિત્રતા, બાહ્ય પવિત્રતા અથવા આંતરિક પવિત્રતા અથવા તો મનની પવિત્રતા, આપણી બુદ્ધિની પવિત્રતા, આપણી વાણીની પવિત્રતા, આ બધી ચીજમાં આપણે પવિત્રતા જાળવવી જોઈએ. અને ઈર્ષ્યાથી મુક્તિ એટલે કે ડેફિનેટલી કોઈની આપણે ઈર્ષ્યા અને દ્વેષ ન કરવો જોઈએ. ઈર્ષ્યા અને દ્વેષમાં પણ આપણે બહુ પાતળી રેખા છે, આપણે બહુ નાની, આપણે કે ને કે બંનેને અલગ વિભાજિત કરવું હોય તો એવી રીતે છે. ઈર્ષ્યા એટલે કે શું ભાઈ, આપણી પાસે માની લો આજે મારુતિ ગાડી છે અથવા તો i10 ગાડી કે i20 ગાડી છે અને બીજા વ્યક્તિ પાસે ગાડી નથી અને એના માની લો થોડા વખત પછી એને ગાડી લીધી તો આપણને શું છે, તરત એવી ઈચ્છા થાય કે ભાઈ આ માણસ તો ગાડીને લાયક જ નથી, એની પાસે તો ગાડી આવવી જ ન જોઈએ. ફોરગેટ અબાઉટ નાની ગાડી મોટી ગાડી નહીં, એની પાસે તો આ ચીજ હોવી જ ન જોઈએ, એવું આપણે ભાવ કેળવીએ ત્યારે ઈર્ષ્યા થાય. અને દ્વેષ ભાવના ક્યારે, તો કે ભાઈ માની લો આપણી પાસે અત્યારે આપણે કહીએ ને કે ભાઈ મારુતિ અથવા કે એવી રીતે કોઈ સારી એવી ગાડી છે, પણ સામેવાળો વ્યક્તિ જ્યારે એની પાસે પણ એવી ગાડી હોય પહેલા, હવે જ્યારે એનાથી ચડિયાતી ગાડી લે, માની લો મર્સિડીઝ, ઓડી ગઈ લઈ લીધી, ત્યારે આપણને કમ્પેરેટિવ ભાવના આવે છે અથવા તો દ્વેષ ભાવના આવે છે. મારાથી ચડિયા તો કેમ થઈ ગયો, પહેલા ચાલો બરાબર હતું ને, આપણે એમ નહોતા સમજતા કે ચાલો ઈર્ષ્યા ભાવના બી આપણે નહોતી, ભલે મારી પાસે ગાડી છે એની પાસે ગાડી છે, આપણે ઈર્ષ્યા નથી કેળવી. ઈર્ષ્યા ત્યારે કેળવી કહેવાય જ્યારે આપણે એમ સમજીએ કે સામેવાળા પાસે ગાડી હોવી જ ન જોઈએ, એ તો એને લાયક જ નથી, તો ઈર્ષ્યા થઈ ગઈ. પણ આપણી પાસે ગાડી છે ને એની પાસે ગાડી છે, બરાબર, ચાલો ઠીક છે, સમજી ગયા. પણ હવે જયારે આપણા કરતા ઊંચું મોડલ લીધું ને ગાડીનું, ત્યારે આપણને લાગે ને કે અરે આ કેવી રીતે આમ ઊંચું મોડલ લઈ લીધું, કેવી રીતે આમ પ્રગતિ કરી લીધી, આ તો એને અત્યારે એટલું જલ્દી મળવું ન જોઈએ, તો એ થઈ જાય છે દ્વેષ ભાવના. એટલે કે કમ્પેરેટિવ જયારે ભાવ લાવો અને એમાંથી જયારે આપણને ઈર્ષા જાગે ત્યારે દ્વેષ કહેવાય છે. અને એવી રીતે ઈર્ષા એટલે કે સામેવાળા પાસે હોવું જ ન જોઈએ, એ ટોટલી ઈર્ષા ભાવ થઈ ગયો આપણે. અને માનની ઈચ્છાથી મુક્તિ, ડેફિનેટલી જો કાંઈ પણ આપણને માન કરતા હોય, આપણું કે ને કે આદર સન્માન કરતા હોય, તેના પહેલા તો આપણે બહુ ફૂલાવાની જરૂર નથી. અને માની લો કોઈ આપણો આદર સન્માન કે માન ન પણ કરે તો પણ આપણે એના પ્રત્યે આપણે રિએક્શન નથી આપવાનું, ન મળે તોય ચાલે. અલ્ટિમેટલી આ માન આદર સન્માન આપણને મેળવવાની જે વૃત્તિ હોય છે આપણને નુકસાન કરે છે, કારણ કે આપણો અહંકાર પોષે છે. તો પછી શું કામ એવી ચીજમાં આપણે પ્રવૃત્ત થવું છે કે જેમાં આપણો અહંકાર વધે, કારણ કે અહંકાર વધશે તો તમારી આત્મશુદ્ધિ નહીં થાય, તો પછી એવી ચીજ મલિનતા આપણા અંદરમાં લાવવાની શું કામે આપણે. એટલે કે આવી રીતે આવી ઈચ્છાઓથી પણ મુક્ત થઈ જવાનું. કોઈ માન આપે, આદર આપે, સન્માન આપે, ઠીક છે, બરાબર છે, ભગવાનની કૃપા છે, બસ એવી રીતે કરવાનું. અને ન આપે તો એની ઈચ્છા બી નહીં રાખવાની, કારણ કે અલ્ટિમેટલી મળશે તો એ આપણને નુકસાન છે, આપણો અહંકાર વધશે. એટલે કે આ રીતે ભગવાન ટોટલ 26 ગુણો બતાવે છે અને કે છે આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. એટલે કે ઇનડાયરેક્ટલી તમે જુઓ અહીંયા તો ભગવાન કહે છે કે જો આ એક મનુષ્ય આપણે 26 દૈવી ગુણો પોતાની અંદર સંપન્ન કરી લઈએ અથવા તો એમાં ભગવાનની કૃપા એના ઉપર થાય તો એ જે મનુષ્ય જે છે એઝ ગુડ એઝ દેવી દેવતા જેવો બની જાય છે આપણે. એટલે કે મનુષ્યના લેવલ સુધી નથી લેતો, એનું સ્તર જે છે અલગના લેવલ પહોંચી જાય છે, દેવી દેવતાઓ લેવલ સુધી આપણે પહોંચી જાય છે. એટલા માટે કે છે દેવ પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. અને પુરુષો એટલે કે આનો મતલબ એમ નથી કે આપણે ખાલી પુરુષો જ લેવાના છે, ઇવન સ્ત્રીઓમાં પણ જો આ બધા દૈવી ગુણો થઈ જાય તો એના પણ આપણે લેવલ આપણે કહી શકીએ દેવીઓ જેવું થઈ જાય આપણે. એટલે કે બંને સેન્સમાં આપણે લેવાનું છે. હવે આપણે જોઈએ ચોથા શ્લોકમાં ભગવાન આપણને 6 જે છે આપણને આસુરી દુર્ગુણ બતાવે છે, અને ગુણો તો આપણે ન કહી શકીએ. તો કે છે હે પાર્થ, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા ગુણો છે. એટલે કે આને ચીજ પણ આપણે થોડી ઘણી ડિસ્કસ કરી લઈએ. દંભ એટલે કે દેખાડો, જેમ આપણે કહે ને કે આપણે જે કલયુગમાં કહે ને કે દંભ અને ઈર્ષ્યા બહુ મોટા દોષ છે. આપણે પોકેટમાં 500 રૂપિયા ન હોય પણ આપણે દેખાડો એટલો મોટો કરતા હોય કે જાણે આપણે 5 લાખ વાળા માલિક છીએ. આપણી પાસે 5,000 રૂપિયા નો દેખાડો કરી આપણે તો 5 કરોડપતિ છીએ આપણે. એટલે કે આવો બધો દેખાડો કરીને કોઈ ફાયદો નથી આપણે. અને આ દેખાડો શું છે, ખાલી આપણા પહેરવેશમાં દેખાડો નથી આવતો, આપણા વાણીમાં છે ને ઘણી વાર આવો દેખાડો આવી જાય છે. એટલી મોટી મોટી વાતો કરીએ, એટલા આપણે કહે ને કે મોટા મોટા આપણે ગપ્પા મારીએ, આપણે એકચ્યુઅલી આમ તો અસત્ય બોલીએ છીએ, પણ એ આપણે અસત્ય બોલવાનો પાછળનો હેતુ શું છે, અરે આ બધા ખોટા તો ચાલે, હવે ક્યાં કોને કઈ ખબર પડવાની છે, બોલી દે ને અત્યારે દેખા જાયગા પછીની વાત પછી. એટલે આપણે બહુ કેઝ્યુઅલી આ બધી ચીજને લઈએ છીએ.
પણ એકચ્યુઅલી દેખાવાના સંદર્ભમાં જે આપણે અસત્ય બોલીએ છીએ આપણને ડબલ રીતે નુકસાન થાય છે. એક તો આપણે દેખાડો બી કર્યો એ પણ ખોટું છે, અને આપણે અસત્ય બી બોલ્યા એ પણ દૈવી ગુણથી આપણે વિપરીત છે. તો પછી આવો દેખાડો ખોટું બોલીને આપણને ફાયદો શું થાય છે? ઘમંડ એટલે કે ભાઈ નોર્મલી શું છે, ઘમંડ અને અભિમાન વચ્ચે પણ બહુ પાતળી રેખા છે. ઘમંડ શું છે, જે ભૌતિક ચીજ હોય છે ને, આજે જેમ કે કોઈની પાસે કોઈ પ્રોપર્ટી હોય, કોઈની પાસે કોઈ ગાડીઓ હોય, કોઈની પાસે એવી કોઈ મિલકત હોય, તો એને આ બધી ચીજોનો ઘમંડ હોય છે. અને અભિમાન નોર્મલી શું છે, ભૌતિક ચીજો નહીં પણ આપણે કહે ને કે અવ્યક્તના રૂપમાં. આજે જેમ કે કોઈકની પાસે સુંદરતા છે, ભગવાને જ આપેલી સુંદરતા છે, પણ એ આપણે કહે ને કે ભાઈ આપણે અભૌતિકના સેન્સમાં એટલા માટે લઈએ કે ભાઈ એમાં એનો પોતાનો કોઈ ભાગ નથી હોતો. આજે જેમ કે કોઈએ ગાડી લીધી હોય, બંગલા લીધા હોય, મિલકત હોય, તેમાં થોડું ઘણું એને પોતે મહેનત કરીને પ્રાપ્ત કરેલું હોય. પણ આ જેમ કે સુંદરતા આપેલી છે તો કુદરતી રીતે આવેલી છે ને. એટલે કે આવી ચીજમાં આપણે એને કહે ને કે ઘણા લોકોને એવો અભિમાન હોય છે, પોતે બહુ સુંદર હોય ને એના સંદર્ભમાં. હવે આને થોડો ઘણો અવ્યક્તના રૂપમાં પણ આપણે લઈ શકીએ. જેમ કે ઘણા લોકોના પોતાની પાસે એવો બહુ મોટો હોદ્દો હોય છે, બહુ સારું એવું સ્ટેટસ ધરાવતા હોય, સારી એવી ખુરશીનો હોદ્દો ધરાવતા હોય, એનું પણ એને અભિમાન થઈ જાય છે. ઘણી વાર આવું થોડું ઘણું જ્ઞાન મેળવેલું હોય છે, એમાં પણ એને અભિમાન આવી જાય છે. અરે મારી પાસે તો આટલું બધું જ્ઞાન છે, અને ખબર છે આટલી બધી ડિગ્રીઓ છે મારી પાસે. પોતાના નામની વિઝિટિંગ કાર્ડમાં પોતાના બધા જે પૂછણા લાગેલા હોય છે ને, આ બધાનું પણ એને અભિમાન હોય છે. એટલે કે અવ્યક્ત રૂપમાં અથવા તો જે કુદરતી રૂપે મળેલું છે એના સંદર્ભમાં જો એવું કોઈ આપણે કેળવીએ તો એને અભિમાન કહેવાય છે. અને ઘમંડ એટલે કે જે ભૌતિક ચીજ વસ્તુના સંદર્ભમાં હોય છે એને આપણે ઘમંડ કહી શકીએ. અને ક્રોધ એટલે કે ગુસ્સો, આ લોકોના આસુરી લોકોને આપણે કહી શકીએ ને, આપણે નાકના ટેરવે જ હોય છે. નાની નાની બાબતમાં ગુસ્સા થઈ જાય છે, અથવા તો જડ વૃત્તિ આવે છે, અથવા તો કઠોરતા એટલે કે તોછડાયતા અને જડ વૃત્તિ પણ આવે છે. વારે ઘડીએ કોઈનું અપમાન કરવું, કોઈનું સાંભળવું નહીં, ઉદ્ધતાઈથી જવાબ આપવો, કઠોર રીતે કેવું કે મેં આમ કીધું છે તો આમ થવું જોઈએ, આ બધું આપણે કહી શકીએ ક્રોધ અને કઠોરતા એક રીતે ઇન્ટર રિલેટેડ લોકોમાં થઈ જાય છે. આ બધા જે દુર્ગુણો છે આપણે, અને આ બધું શેના કારણે થાય છે તો કે અજ્ઞાન કારણે. અજ્ઞાન શેનું તો કે ભાઈ હોઈ શકે એ લોકો ભૌતિક રૂપે ઘણી બધી આવે કે ડિગ્રીઓ પ્રાપ્ત કરેલી હોય, પણ એ કહી શકે ને અસુરો વૃત્તિમાં જ એ લોકો હોય છે. આવી કહેવાતી ભૌતિક દુનિયાની ડિગ્રીઓ લઈને પણ એને કોઈ સાચું જ્ઞાન પ્રાપ્ત થતું નથી, કારણ કે ભગવાને ઓલરેડી કીધેલું છે આ જે 20 ચીજો છે 13મા અધ્યાયમાં જે બતાવ્યું આ જ જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે. એટલે કે આ કહેવાતું ભૌતિક દુનિયાનું જ્ઞાન પણ એ લોકો માટે અજ્ઞાન છે. અને એમાં જયારે એ લોકો આવી રીતે અસુરી વૃત્તિ પ્રમાણે વર્તન કરે છે, બિહેવ કરે છે, ત્યારે તો આપણે કહી શકીએ કે ભૌતિક દુનિયાનું જ્ઞાન એના માટે બેકાર છે. આપણે એવી કોઈ પાઠ્યપુસ્તકમાં શું ડિસિપ્લિન વેમાં રહેતા શીખવાડ્યું કે કેવી રીતે તારે સભ્યતા જાળવી જોઈએ, કેવા વચનો બોલવા જોઈએ. એટલે કે આ કે છે કે આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે અથવા તો દુર્ગુણો છે. આપણે હવે ભગવાન આપણને 5મા શ્લોકમાં કહે છે, એટલે કે આ બેની આપણને ગતિ બતાવે છે કે કેવી ગતિમાં એ લોકો જાય છે. દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા છે. મોક્ષ એટલે કે બી જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થવાનું છે ને ભગવાનના ધામ પતે આપણે જઈ શકીએ છીએ. કારણ કે ભગવાન આપણને પહેલા, બીજા, ત્રીજો ગુણ શ્લોકમાં જે 26 ગુણો વર્ણવ્યા એના અંતમાં શું કીધું, જે મનુષ્ય આ બધા ગુણો પ્રાપ્ત કરી શકે છે અથવા તો એને પ્રાપ્ત સંપન્ન કરી લીધેલા છે, દેવતુલ્ય છે. એટલે કે એટલીસ્ટ આ મૃત્યુલોકથી ઉપરની ગતિ એની થઈ શકે છે તમારે, અને પછી આસ્તે આસ્તે ભગવાનના ધામ સુધી બી પહોંચી શકે છે. એટલા માટે ભગવાન અહીંયા કહે છે કે મોક્ષ તરફ લઈ જનારા છે, એટલે કે એની એડવાન્સ જર્ની છે હંમેશા. અને આસુરી લોકો ગુણોવાળા બંધનકારક છે. બંધનકારક એટલે કે ડેફિનેટલી મૃત્યુ લોકમાં આવવાના છે અને કદાચ ઓર નીચેના લોકમાં જ જવાના છે. કારણ કે આ જ અધ્યાયમાં ભગવાન આપણને અંતમાં બતાવશે કે આ બધા નરકમાં વાસી છે. આપણે બધાને ભગવાન અધમથી અધમ યોનિમાં નાખે છે. આપણે હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો છે. એટલે કે આવી રીતે ભગવાન અર્જુનને સમજાવીને કહે છે કે તારે ચિંતા કરવાની જરૂર નથી. કારણ કે અર્જુનને બાય ચાન્સ હવે જે ભગવાન બધું વર્ણવવા છે ને 7 થી લઈને 20મા શ્લોકમાં જે બધું વર્ણવવાના છે એ આપણે એ સાંભળીને કદાચ અર્જુનને ચિંતા થાય, અરે આ યુદ્ધ થશે, હું તો બધાને મારીશ, બધાની સામે બાણ ઉપાડીશ, બધાની સામે યુદ્ધ કરીશ, તો હું શું આસુરી વૃત્તિમાં નહીં પ્રવૃત્ત થાવ? એટલે માટે ભગવાન એને પહેલા જ આપણે કહી દઈએ છીએ કે તારે ચિંતા કરવાની કઈ જરૂર નથી, તું તો દૈવી ગુણ સાથે જન્મેલો છે. અને આ પણ ભગવાન શું કામે કહે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે પાંડુનું આપણે અકાળે મૃત્યુ થયેલું હતું. એમની જે 2 પત્નીઓ હતી, માદ્રી અને કુંતી માતા, એ લોકોને જે પુત્રો જે પ્રાપ્ત થયેલા હતા એ બધા દેવી દેવતાના વરદાન દ્વારા પ્રાપ્ત થયેલા હતા. એ લોકો એવી સિદ્ધિ પ્રાપ્ત કરે છે કે જેથી કરીને આવા બધા એને પુત્રો પ્રાપ્ત થાય છે. જેમ કે અર્જુન કોણ છે તો કે ઇન્દ્રનો પુત્ર છે. ભીમ કોણ છે તો કે વાયુનો પુત્ર છે. અને યુધિષ્ઠિર મહારાજ કોણ છે તો કે બી આપણે યમદેવના પુત્ર છે. અને નકુલ અને સહદેવ જે ટ્વિન્સ અથવા જોડિયા ભાઈ હતા
એ પણ આપણે દેવી દેવતાની કૃપા દ્વારા જ વરદાન દ્વારા જ આવી રીતે પ્રાપ્ત થયેલા હતા માદ્રી માતાને. એટલે કે આ રીતે ભગવાન કહે છે અર્જુનને કે તું તો દૈવી ગુણ સાથે જન્મેલો છે, એટલે કે તારે આ બંને કારણથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે છઠ્ઠા શ્લોકમાં ભગવાન કહે છે કે હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે. ક્યાં બે પ્રકારના? તો કે એક દૈવી કહેવાય છે, એટલે કે જેની પાસે આ બધા દૈવી ગુણો થોડા ઘણા અથવા તો થોડે ઘણે અંશેમાં વિકાસ થયેલો હોય છે. અને બીજા આસુરી છે, જેમાં 6 પ્રકારના જે દુર્ગુણો બતાવ્યા ને એવી જ રીતે એનું બધું વર્તન ને આચરણ ને બધું હોય છે. મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા છે, એટલે કે 26 ગુણો ભગવાને આપણને બતાવી દીધા સરસ રીતે. હવે મારી પાસેથી અસુરી ગુણો વિશે સાંભળ. એટલે કે હવે 7 થી લઈને 20મા શ્લોકમાં ભગવાન આપણને અસુર લોકોની પેલા દુર્ગુણો તો બતાવી દીધા, 6 દુર્ગુણો બતાવી દીધા અસુર લોકોના, પણ ડિટેલમાં એટલા માટે બતાવે છે કે આપણે આવા લોકોને પારખી શકીએ. આપણે આવા કલયુગમાં આપણી રોજબરોજની લાઈફમાં જે આપણે આવા માણસોની સામે આપણે સંગાતમાં આવીએ અથવા જેની સાથે આપણો પાલો પડે એનાથી ઓળખી શકીએ અને એનાથી થોડા દૂર થઈ શકીએ. કારણ કે આ 7 થી લઈને 20મા શ્લોકમાં જે ભગવાન ડિટેલમાં બતાવવાના છે એ અસુરી લોકોની મનોવૃત્તિ બતાવવાના છે, એ લોકોની મનોદશા બતાવવાના છે, એ લોકોની વિચારવાની પ્રક્રિયા બતાવવાના છે, એ લોકોના કર્મો બતાવવાના છે, અને કેવી ગતિ થાય છે એ પણ આપણને ભગવાન પછી બતાવશે. હવે આપણે જોઈએ 7 થી લઈને 20મા શ્લોકમાં. એનામાંથી આપણે આજે 6 શ્લોક કવર કરશું, એટલે કે 7 થી લઈને 12, અને બાકી પછી આપણે યાત્રા આપણે કાલે આગળ વધારશું. 7મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે લોકો આસુરી છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ, કે નથી સત્ય જોવા મળતું. તો ડેફિનેટલી આ બધી ચીજ આપણે કહી શકીએ કે આજના સંદર્ભમાં જે યંગસ્ટર લોકો છે ને, જે કહેવાતું થોડું ઘણું ભૌતિક દુનિયાનું જ્ઞાન લે છે અને ડિગ્રીઓ મેળવે છે અને સારો એવો હાઈ પ્રોફાઇલ જોબ એ લોકોને મળી જાય છે, તો એના સંદર્ભમાં એ લોકો શું સમજે છે કે ભાઈ આવી લોકોનું જેમ કે ફોટો જ આપણને ઘણું બધું અહીંયા કહી જાય છે. સારો એવો પગાર મળી ગયો હોય છે અને ડિગ્રીઓ પ્રાપ્ત કરેલી છે, એટલે પોતાને સમજે છે કે અમે શું પ્રાપ્ત કરી લીધેલું હોય છે. આવી રીતે લોકોનું આચરણ હોય છે. પહેલા તો બોલવામાં એ લોકોની ઉદ્ધતતા આવી જાય છે. આવી રીતે જેમ કે ખાવા પીવાની ખોટી લોકોને આદત પડી જાય છે. લેટ નાઇટ પાર્ટીઝ થાય છે. મોડે રાત સુધી લોકો જાગરણ કરે છે. આપણે કહી શકીએ આધ્યાત્મિક રીતે જાગરણ નથી કરતા, પણ આડી અવડી રીતે એ લોકો જાગરણ કરે છે. સવારના મોડું ઉઠવું, 9-10 વાગે ઉઠવું, મોડેથી આવી રીતે બધામાં જવું, કારણ કે થોડા ઘણા કંઈક હોઈ શકે એ લોકોને એવા જોબ બી હોય છે, ક્યારેક નાઇટ ડ્યુટી કરતા બી હોય છે, પણ મેક્સિમમ આવે છે બધાને શું જોવા મળે છે કે ભાઈ જે હાઈ સેલેરીડ વાળા હોય છે 5, 6, 7 વાગ્યા સુધી ઓફિસ પૂરી થઈ જાય પછી તો એ લોકોની ફ્રેન્ડ ને લોકોની બધાની સાથે એ લોકોને આવી રીતે ક્લબોમાં જવું, આપણે રેસ્ટોરન્ટમાં જવું ને આવી બધી લોકોમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય છે. એ લોકોને ખબર નથી હોતી કે કેવી રીતે પોતે પોતાનું જીવન જીવી રહ્યા છે. આ બધું કરવું જોઈએ કે ન કરવું જોઈએ એ પણ નથી ખબર હોતી, અથવા તો શું કરી રહ્યા છે પોતે અટકાવવું જોઈએ એ પણ નથી ખબર. જે નથી કરી રહ્યા એ કેવી રીતે પ્રવૃત્ત થવું જોઈએ એ પણ બધું એને કાંઈ ખબર નથી. એટલે કે આવી રીતે પોતાનું જીવન વ્યતીત કરે છે. કોઈ જાતની પવિત્રતામાં જોવા મળતી નથી. આના સંદર્ભમાં તો હું કહીશ કે ઘણી વાર તમે જોજો આવા જે યંગસ્ટર ને બધા હોય ને, સેટરડે સન્ડે વીકેન્ડ મળે ને, એક તો શું આખા દિવસમાં બપોરે તો રાતે આખી જાગ્યા હોય, સવારે 3-4 વાગે તે લોકો સુવા જાય, 10, 11, 12 વાગે તો ઉઠે, પછી આખો દિવસ છે ને વીકેન્ડમાં એ લોકો ઘણી વાર નાતા બી નથી હોતા, અને એમને જ ખાલી ગાટલામાં બેઠા ટીવી જોવે, આ કરે તે કરે ને એવું બધું આચરણ કરતા હોય છે. એટલે કે કોઈ જાતની પવિત્રતા એ લોકો મળતી નથી આપણને જોવામાં. બીજે દિવસે સોમવારે પછી જયારે ઓફિસ જવાનું હોય ત્યારે એ લોકો નાય, ઉચિત આચરણ કે સત્ય કઈ ચીજ જોવા મળતી નથી આપણને. પછી ભગવાન આપણને કહે છે 8મા શ્લોકમાં એ લોકો કેવું વિચારે છે. એટલે એ લોકો શું કે છે કે આ જગત મિથ્યા છે. જો આ જગત મિથ્યા નથી, એકચ્યુઅલી આ જગત ટેમ્પરરી છે, એ વાત સાચી છે, પણ મિથ્યા તો હોય જ ન શકે, કારણ કે ભગવાને જ એનું સર્જન કરેલું છે. 7મા અધ્યાયમાં ભગવાન જ આપણને બતાવે છે એની અપરા અને પરા પ્રકૃતિ વિશે, કે આ જે પ્રકૃતિ જે છે જે જળ ની બનેલી છે, જેમાં ચેતના નથી, ભગવાનની જે શક્તિ છે, અપરા શક્તિ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, તો મિથ્યા ક્યાંથી હોય? પછી કે છે તેનો કોઈ આધાર નથી. ડેફિનેટલી એનો આધાર રહેલો છે. ઇવન ગઈકાલે 15મા અધ્યાયમાં પણ ભગવાને આપણને શું કીધું? આ બધા ગ્રહોને હું મારી શક્તિ દ્વારા ભ્રમણ કક્ષામાં રાખું છું. આજે કોની તાકાત છે કે ભાઈ આટલો મોટો પૃથ્વીનો ગોળો અધ્ધર જે ફરી રહ્યો છે, એની ધરી ઉપર એની આપણે ગતિને કોન્સ્ટન્ટ જાળવી રહેલો છે, કોની તાકાત છે કે ભાઈ લોકોને ફેરવી શકે, કે રોકી શકે, કે એની સ્પીડ વધારી શકે, કે ઘટાડી શકે? કોઈની શક્તિ નથી. અને ત્યારે પણ આપણે એક એક્ઝામ્પલ લીધેલો હતો ને, તે રેતીને આપણે ખાલી આકાશમાં ઉડાડીએ છીએ, એક નાનકડી રજકણ જે હોય છે એ પણ આપણે એને અધર નથી રાખી શકતા. આપણે એ પણ તો ભગવાનના આધારે ટકેલી છે બધું આપણે. એટલે કે
ડેફિનેટલી આ લોકોનું જે કહેવાનું હોય છે બધું ખોટું જ હોય છે. એનો આધાર છે એકચ્યુઅલી ભગવાન દ્વારા જ આ સૃષ્ટિનું સર્જન થયેલું છે અને ભગવાન જ એના ધારણ કરતા, પોષણ કરતા અને પાલન કરતા છે. 7મા અધ્યાયમાં ભગવાને આપણને મોતીની માળાનું એક્ઝામ્પલ આપીને બતાવ્યું ને કે આ બધું મારા આધારે રહેલું છે. તો ક્યાંથી આપણે કહી શકીએ કે એનો કોઈ આધાર નથી? કેટલું ખોટું એ રીતે એ લોકોનું વિવરણ છે. તેનું નિયમન કરનાર કોઈ નથી. જો આ પણ કેટલું ખોટું છે. ભગવાને આપણને 9મા અધ્યાયમાં સરસ રીતે બધું બતાવેલું કે કેવી રીતે આ પોતે એનું નિયમન કરી રહ્યા છે. બધી એમની શક્તિઓ દ્વારા બધી ચીજોમાં પોતે અંદર બી રહેલા છે, બહાર પણ રહેલા છે. બધી ચીજોમાં પોતે આપણે કહી શકીએ કે ધામમાં બેઠા બેઠાનું સંચાલન પણ કરી રહ્યા છે. દેવી દેવતાઓની બધી ભગવાનની શક્તિ છે અને એ દેવી દેવતાઓ બધી ચીજોનું નિયમન કરે છે. ઇન્દ્રદેવ આપણને વરસાદ આપે છે, આપણને પવનદેવથી આપણને વાયુ મળે છે. આપણે આ બધું ચીજોના નિયમન કરનાર છે. ભગવાને બધાના એડમિનિસ્ટ્રેટર અપોઇન્ટ કરેલા છે. હવે આવી રીતે એ લોકો કહે છે કે એનો કોઈ નિયમન કરનાર કોઈ ભગવાન નથી. હવે જ્યારે કોઈ વ્યક્તિ આવી બધું ખોટું બોલતા હોય અથવા તો ખોટી રીતે એનું વર્ણન કરતા હોય તો એને સાચું સાબિત કરવા માટે એને પોતાનું કંઈક લોજિક આપવું પડે ને. તો હવે લોકો પોતાનું લોજિક આપે છે. શું આપે છે પોતાનું લોજિક? તો કે તેમનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. એટલે કે ખાલી પુરુષ અને સ્ત્રીના સંયોગ દ્વારા જ આ પૃથ્વી જે છે અને આ સૃષ્ટિ જે છે એનો ઓટોમેટિકલી બધો વિકાસ પામે છે. તો ભગવાને પોતે કીધેલું છે ને ભાઈ હું બીજ પ્રદાતા પિતા છું. અને જો ખાલી કામેચ્છાથી થતું હોય ને ભગવાનના બીજ પ્રદાતા પિતા તરીકે જો જરૂર ન પડતી હોય આપણને, તો પછી ભાઈ આજની તારીખમાં ઘણા દંપતીઓ એવા છે કે ઘણા બધા પ્રયાસો કરે છે તેમ છતાં એ લોકોને સંતાન પ્રાપ્ત થતું નથી. અરે ભાઈ ભગવાનની ઈચ્છા ન થાય ત્યાં સુધી કાંઈ ન થાય. તમારે ગમે તેટલું તમે કરી લ્યો, જો ખાલી કામેચ્છાથી થતું હોય ને આવા બધા પ્રયત્નોથી થતું હોય તો બધા લોકોને સફળતા મળી ગઈ હોય ને. કેમ આજે બધા એવા કે ને કે IVF ક્લિનિક ને આ ને તે ને કેટલા બધા સંશોધનો બધા નીકળેલા છે, ટેસ્ટ ટ્યુબ બેબી ને બધું, એમાંય કેટલો સક્સેસ રેશિયો ઓછો છે. એમાં પણ સફળતા નથી મળતી જ્યારે ભગવાનની મરજી ન હોય ને ત્યારે. અને કે છે કે કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. એટલે ખાલી પુરુષ અને સ્ત્રીની જે કામેચ્છા છે એના દ્વારા સૃષ્ટિનું સર્જન થાય છે એ લોકોનું કેવું છે. એટલે કે આવો એ લોકો પોતાની લોજિક બતાવે છે. કારણ કે શું કામ એ લોકો કહે છે કે ભગવાન નથી? એને કઈ પુરવાર માટે, પ્રૂફ કરવા માટે કંઈક લોજિક આપવું પડે ને. એ લોજિક એ કેટલું ખોટું છે આપણે સમજી શકીએ છીએ અત્યારે. એટલે કે કામ સિવાય બીજું તેનું કોઈ કારણ નથી. પછી હવે 9મા શ્લોકમાં કહે છે એ લોકો કે ભાઈ આવા નિષ્કર્ષને, એટલે કે કેવા નિષ્કર્ષને, તો કે ભાઈ કામેચ્છાથી જ આ ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય બીજું કંઈ કરવાનું નથી આપણે. એટલે કે આવું નિષ્કર્ષને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા, ડેફિનેટલી કોઈ આત્મજ્ઞાન હોતું બી નથી. જે થોડું ઘણું હોય છે પણ થોડું ગુમાવી દીધેલું હોય છે. અને બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર તથા ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જગતના વિનાશ માટે હોય છે. તો આજની તારીખમાં આપણે જોઈએ તો ઘણા લોકો એવા છે કે જે કહેવાતી ભૌતિક દુનિયાની સારી સારી ડિગ્રીઓ અને પદવીઓ લઈ અને આવા ખોટા કાર્યોમાં પ્રવૃત્ત થયેલા હોય છે. દાખલા રૂપે લઈએ જેમ કે આજે જે ટેરરિસ્ટ એક્ટિવિટી બધું જે ચાલે છે એનું બધાનું ફંડિંગ ને બધું ક્યાંથી આવતું હોય બોલો? કોક ને કોક તો એ લોકોને ફંડ પૂરું પાડતા જ હશે ને, પૈસા ને બધું પૂરો પાડતા જ હશે ને. આજે આતંકવાદી લોકો પાસે અને એના જે સંગઠન છે એની પાસે એવા બધા આપણે કહીએ ને લેટેસ્ટ ટેકનોલોજી હોય છે અને એવા લેટેસ્ટ શસ્ત્રો હોય છે કે જે કોઈ કહે ને કે નાનો નાનો જે દેશ હોય છે ને એનું ડિફેન્સ બજેટ બી એટલું મોટું હોતું નથી. એટલા બધા મોડર્ન ટેકનોલોજી ને એટલું બધું મોડર્ન લોકો શસ્ત્રો એ લોકો પાસે હોય છે. ક્યાંથી આવે? કોક ને કોક તો પૂરું પાડે છે. એટલે કેવા ખરાબ કૃત્યોમાં એ લોકો પરોવાયેલા છે વિચારો. અને એ લોકો જે ભેગું કરેલું છે કેટલી ખોટી જગ્યાએ વાપરે છે. આ તો ખાલી ચાલો પૈસાની ને એની વાત થઈ. હવે આપણે જ્ઞાનની પણ વાત કહીએ. ઘણા લોકો સાયન્ટિસ્ટ એવા છે કે જે સારી સારી ડિગ્રીઓ પ્રાપ્ત કરીને પણ આવા જે બોમ્બ ને બધાના આવિષ્કારમાં એ લોકો પ્રવૃત્ત થયેલા છે. હવે આવા બોમ્બ આવિષ્કાર કરવાની લોકોનો હેતુ શું હોય છે? બધી જગ્યાએ વિનાશ સર્જનવાનો ને. આવા જે મોટા મોટા જે બધા યુદ્ધો થાય છે એમાં લોકોનું પોતાનું કહે ને કે ભાઈ એકબીજાના દેશથી ઉપર પોતાની કરન્સી સ્ટ્રોંગ કરવી કે આમ કરવું કે તેમ કરવું અને પોતાનો માલ વેચાવો, એવી રીતે બધી કાર્યોમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. એટલે કે ડેફિનેટલી એવા ભયાવહ કાર્યોમાં લોકો બધા પ્રવૃત્ત થયેલા હોય છે કે જે જગત અને સૃષ્ટિના વિનાશ માટે સર્જાયેલું હોય છે. એટલે કે કમ્પ્લીટલી એના જ્ઞાનનો, એના પૈસાનો, એનો માલ મિલકતનો પણ કેટલો દુર્વ્યય કરે છે એ લોકો. પછી 10મા શ્લોકમાં આપણને કહે છે કે કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને, એટલે કે કામ એટલે કે આને સંદર્ભમાં આપણે બંને લઈ શકીએ, કામ વાસના અને બીજું કામ એટલે કે ઈચ્છા. અને આ જે ગમે તે ચીજ લ્યો, આ ક્યારેય આપણી સંતોષાતી નથી આપણે. એટલે કે ગમે તેટલી આપણે ઇન્દ્રિય તૃપ્તિના શોખ અથવા ઈચ્છાઓમાં આપણે
પ્રભુ થઈ જઈએ તો એ આપણે કહી શકીએ. અને જેમ અગ્નિ હોય, એક બાજુ અગ્નિ હોય અને એક બાજુ તમે ઘાસલેટ લ્યો કે કેરોસીન લ્યો કે પેટ્રોલ લ્યો કે પછી એમાં તમે અગ્નિ લ્યો, આ બધા જો તમે એમાં નાખો તો પણ તમારે અગ્નિ તો વધારે પ્રજ્વલિત થવાની જ છે ને. અગ્નિ બુઝાવવાની છે શું? એટલે કે તમે માની લો ઘીના રૂપમાં કોઈ એવી સારી ઈચ્છા બી કેળવો ને, પણ એમાં પણ તમારી ફળ પ્રાપ્તિની ઈચ્છા હોય ને તો પણ તમારે અગ્નિ પ્રજ્વલિત રહેવાની જ છે. તમે એવું કોઈ ઘાસલેટ અથવા પેટ્રોલ એમાં નાખો અગ્નિમાં, અથવા તો તમે કોઈ સકામ કરવા અને તમો ગુણવાળી ઈચ્છા કેળવીને પણ એમાં તમે નાખો તો પણ એ અગ્નિ તો વધારે પ્રજ્વલિત થવાની જ છે. એટલે કે કામનો સંદર્ભ આપણે બધી રીતમાં લઈ શકીએ, કામેચ્છા અને વાસના અને સારી ઈચ્છા કે ખરાબ ઈચ્છા, આપણે બધામાં આપણને નુકસાન જ છે આમ જોવા જાવ તો. એટલા જ માટે તો કે છે ને આ બધી ઈચ્છાઓને આપણે કાબુ કરવાની છે. જેમ આપણે જોયું ને કે આત્મ સંયમ કેળવીને આત્મશુદ્ધિ માટે અને ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ કરવાનો છે આપણે. અને એવી રીતે એ લોકો આશ્રય લઈને ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા. મિથ્યા પ્રતિષ્ઠા શું કામે? કારણ કે જે થોડું ઘણું એ લોકોએ પ્રાપ્ત કર્યું હોય છે ને એમાં પણ એ લોકોને અહંકાર ઓલું આવી જાય છે. હો, મેં તો આટલું બધું પ્રાપ્ત કરી લીધું, આવી રીતે પ્રાપ્ત કરી લીધું, હું આમ મોટો થઈ ગયો, આવી રીતે થઈ ગયો. એટલે કે આસુરી લોકો એ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુઓ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. હવે એ લોકો પણ વ્રત લેતા હોય છે. કેવું વ્રત લેતા હોય છે? તો કે ઉલટું વ્રત લેતા હોય છે. જેમ કે કોઈ ખાણી પીવાની ચીજો હોય કે ભાઈ માની લો ખબર હોય ક્યારેક કે ભાઈ નથી ખાવાની, તેમ છતાં ગ્રહણ તો કરતા જ હોય છે. પાછું વ્રત શું લે કે ભાઈ આ ગુરુવારે છે ને હું એ બધું માંસાહાર સેવન નથી કરતો, શનિવારે તો હું છું ને બધા પીણા નથી લેતો. આવા બધા વ્રત હોય લોકોના. જો ભાઈ તને ખબર જ છે નથી ખાવું અને નથી પીવું બરાબર, તો એક દિવસ શું કામ સંપૂર્ણ રીતે શું કામ નાબૂદ નથી કરી શકતો? એટલે કે આવા બધા એ લોકો કહે ને કે દેખાડા માટે, આમાં પણ એ લોકોનો દમ હોય છે. બહુ પ્રાઉડલી કે ના ના આજે ગુરુવાર છે ને, આજે શનિવાર છે ને, આજે નહીં ચાલે, આજે આમ નહીં થાય તમારે. આમાં એ લોકો પોતાનું પ્રાઉડ સમજતા હોય છે અને આવા વ્રત એ લોકો લેતા હોય છે તમારે. હવે 11 અને 12મા શ્લોકમાં ભગવાન કહે છે આપણને તેઓ એવો વિશ્વાસ ધરાવે છે. એટલે કે તમે જો આ લોકો પણ કેટલા કોન્ફિડન્ટ હોય છે, આસુરી વૃત્તિમાં પ્રવૃત્ત થયેલા છે, આસુરી વિચારો છે, આસુરી કર્મો કરે છે અને બધાનો નાશ કરવા માટે જે લોકો બધા કર્મોમાં પ્રવૃત્ત થયેલા છે તો પણ એ લોકો એવા કોન્ફિડન્ટ હોય છે. એટલે કે એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિય તૃપ્તિ એ જ માનવ સેવા સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. એટલે કે પહેલા તો એ લોકોએ શું કીધું? કામેચ્છાથી ઉત્પન્ન થાય છે આ સૃષ્ટિ, અને કામેચ્છા પૂરી કરવી એ અથવા તો ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે જ આપણું જીવન જીવવું એ જ આપણું લક્ષ્ય છે. એટલે કે એ રીતે એ લોકો સમજે છે અને એવી રીતે પોતાનું જ્ઞાન કેળવેલું હોય છે. બંને રીતે તમે જુઓ તો ખોટા છે. પેલા તો ઉત્પત્તિ માટે જે લોજિક આપ્યું એ પણ ખોટું છે અને આવી રીતે જીવવું એ પણ ખોટું છે ને. કારણ કે મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે? અલ્ટિમેટલી આપણે ભગવાન સાથે જોડાઈને ભગવાનને પ્રાપ્ત કરવાને. એટલે કે બંને રીતે એ લોકો ખોટા હોય છે અને આ રીતે જે લોકો એવા કાર્યોમાં પ્રવૃત્ત થયેલા હોય છે કે જેમાં ઇન્દ્રિય તૃપ્તિ અને વિનાશ સર્જાય. અને એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે, રહેવાની જ છે. ક્યારે મૃત્યુ આવવાનું છે ખબર નથી, અને અંતકાળ સુધી એટલે કે કન્ટિન્યુઅસલી આવી એક પછી એક બીજી ઈચ્છાઓમાં જે લોકો પ્રવૃત્ત થતા હોય છે અને પાછી બધી નેગેટિવ ઈચ્છાઓમાં. એમાં તો ચિંતા ઓર રહેવાની છે આપણે કહી શકીએ. એ લોકોને શું વાંધા વચકા નથી આવતો? એમાં એ લોકોને વાંધા વચકા આવે છે. એમાં એ લોકો પાર કરતા હોય છે, થોડો ઘણો પોતાનો એવો અહંકાર કેળવે છે. એટલે કે ચિંતા તો એ લોકોને પણ કન્ટિન્યુઅસ હોય છે. આજે માની લો કોઈ કે બ્લેક મની કમાયેલા હોય, એને જેને કહે ને કે ભાઈ જેની પાસે 1 કરોડ રૂપિયા વ્હાઈટ મિલકત હશે અને જેની પાસે કહે ને કે 50 લાખ રૂપિયા પણ બ્લેક મની હશે અથવા હાર્ડ કેશ એના ઘરમાં પડેલા હશે ને, ઓલા કરતા ઓછી સંપત્તિ છે પણ તોય ઓલા 50 લાખ વાળા જેને કાળું ધન ભેગું કરેલું છે એને ચિંતા બહુ વધારે હશે. એને રાતના નિંદર નહીં આવે. એના કરતા ઓલું જેને સાચું ધન અને સારી રીતે ઈમાનદારીથી કમાયેલું હશે ને, એને આરામથી સુકૂનની નિંદર આવશે તમારે. એટલે કે આવી રીતે આમ કન્ટિન્યુઅસલી ચિંતામાં રહેલા હોય છે. તેઓ લક્ષાવધિ ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને, લક્ષાવધિ એટલે કે શું, કંઈક ને કંઈક એ લોકોના એવા ખોટા ટાર્ગેટ હોય છે. એ અચીવ કરવામાં જ એવી રીતે લોકો જાળમાં બંધાયેલા હોય છે. કારણ કે કંઈક ને કંઈક એ લોકોને કન્ટિન્યુઅસલી અલગ અલગ નવી નવી ઈચ્છાઓ થઈ જ રાખે છે. અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને, કામ એટલે ઈચ્છા કેળવી લે, ઈચ્છા પૂરી થાય તો એ લોકોને અહંકાર આવે છે અને ઈચ્છા પૂરી ન થાય તો એ લોકોને ક્રોધ આવે છે. એટલે કે એમાં પણ એ લોકો ડૂબેલા રહીએ છે. અને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. એટલે કે આવી રીતે લોકોની જે સંગ્રહ વૃત્તિ હોય છે, કારણ કે વધારે ને વધારે એ લોકોને પૈસો એટલા માટે ભેગો કરવો હોય છે કારણ કે એ લોકો શું સમજે છે કે જેટલો પૈસો ભેગો કરીશ એટલું બધું ભૌતિક દુનિયાની સુખ સગવડ અને સાધનોનો ઉપભોગ કરી શકીશ. કારણ કે એ લોકો સમજે છે કે પૈસાથી બધું ખરીદી શકાય છે, પૈસાથી બધું મેળવી શકાય છે.
એટલે કે આવી રીતે એ લોકો ધન સંગ્રહમાં પ્રવૃત્ત થયેલા હોય છે અને એમાં ઘણી બધી ખોટી નીતિ લોકો અનૈતિક સાધનો વાપરે છે, અનૈતિક રીતે એ લોકો પોતાના રીતે પોતે પ્રવૃત્ત થાય છે, બીજાના લોકોનો પણ ઉપયોગ કરે છે અને આ રીતે તમે સમજી શકો છો કે જે આપણે કહે ને કે આવી રીતે જે ધન સંગ્રહ કરતા હોય છે કે એને ન કરવાનું બધા કાર્ય કરે છે એ લોકો. સામ દામ દંડ ભેદ પણ એ લોકો બધું કરે છે તમારે. અને આવી રીતે પૈસો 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 ભેગું કરવામાં જે લોકો પ્રવૃત્ત થયેલા છે, કારણ કે એમાં જે લોકોને સંતુષ્ટિ થાય છે કે જેટલો પૈસો ભેગો કરીશ ને બધું મેળવી લઈશ, બધા ઉપર હુકમ ચલાવી શકીશ, બધાને મારી નીચે હું રાખી શકીશ. એટલે કે આવી રીતે ખોટી રીતે એ લોકો ધન સંગ્રહ કરે છે. તો આજે આપણે અહીંયા 12 શ્લોક સુધી આપણે રાખીએ. આવતીકાલે ફરીથી આપણે આજ આગળ વધારશું. આપણે 13 થી 24 શ્લોક. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. આપણે 2 દિવસથી આપણે બ્રીજ ક્લાસ હતા તો પ્રશ્નોત્તરી મુલતવી રાખી હતી, તો એ પણ આપણે આજે લઈ શકીએ છીએ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો. હરે કૃષ્ણ. કૃષ્ણ કુમારી માતાજી, કીર્તિ માતાજી, શશી માતાજી, રમેશ બાબુજી, કોઈને કોઈ પ્રશ્ન આપણે